बोलिए सदगुरुदेव की जय, सच्चिदानंद भगवान की जय। આજે આપણો શિબિરનો ચોથો દિવસ અને વિષય છે અત્યારનો આપણો વિવેક ચૂડામણી. વેદાંત દર્શનનો ગ્રંથ છે વિવેક ચૂડામણી. એના ઉપર આપણે ચર્ચા કરીએ. તો ગઈકાલે આપણે જે ચર્ચા કરી ત્યાંથી આગળ જશું. મૂળ વિષય આવે શરીર બાબતનો. તો પેલા સ્થૂળ શરીર સમજાયું, પછી આપણે સૂક્ષ્મ શરીરનો જોયું, પછી હવે આગળ કારણ શરીરનું પણ આવશે. જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ કે સ્થૂળ સૂક્ષ્મ કારણ, એ ત્રણ અવસ્થા, કયો સંસાર, કયો મન, કયો. તો એ આપણે બધું સમજાવે એટલે કે આ બધાથી આપણે અલગ છીએ. એ બધાને આપણે જાણનારા છીએ અને જાણનારા તરીકે આત્મા રૂપે આપણે એનાથી અલગ છે. આ જે જણાઈ રહ્યું બધું જુદા જુદા શરીરને, એને આપણે જે હું માની લીધું ને એ આપણે નથી. આ મૂળ મુદ્દો જ આ છે. પોતાને શરીર માની લીધું એ જ અજ્ઞાન છે, એ જ બંધનનું કારણ છે. અને વાસ્તવિકતા સમજાવવા કે આ અલગ છે, અલગ છે. આપણે હમણાં 2-3 દિવસ એ ચર્ચા ચાલે. તો એ આગળ ઉપર આપણે હવે જોઈએ. આત્માર્થત્વેન હિ પ્રેયાન વિષયો ન સ્વતઃ પ્રિય, સ્વતઃ એવી હિ સર્વેષામ આત્મા પ્રિયતમો યતઃ. એટલે કે વિષય કોઈ કારણ વગર પ્રિય નથી, પણ આત્માના પ્રયોજન પુરાણના કારણે પ્રિય છે. કારણ કે સૌને આત્મા પોતાની મેળે સૌથી વધારે પ્રિય આત્મા જ હોય. અહીંયા કે આપણે કોઈ વસ્તુ પ્રિય લાગતી હોય, કોઈ વ્યક્તિ, વસ્તુ, એ બધું પ્રિય લાગે છે ને એ આત્માને લીધે. આત્મા જ, અને આત્મા સૌથી પ્રિય છે. અને આત્માને એ પ્રિય ક્યારે લાગે? જ્યારે આત્માને એમાંથી કંઈક સુખ મળતું હોય તો. કોઈ પણ વિષય હોય, વ્યક્તિ હોય, આ બધામાંથી આપણે સુખ મળે ને એટલે આત્માને પ્રિય લાગે. પણ સૌથી વિશેષ પ્રિય તો આત્મા હોય. આત્માથી વિશેષ પ્રિય કોઈ પણ વસ્તુ ન હોય. આપણે લાગે સંસારનો ઘણો બધો આપણે પ્રિય લાગતું હોય, ગમતું હોય, પણ એ બધું છે ને વ્યવહારિક છે. આત્માની વાત આવે તો એ બધું ગૌણ થઈ જાય. એથી બધું કોઈ પ્રિય નહીં. આત્માને પ્રિય લાગે એટલે વસ્તુ, વિષયોમાં આપણે આનંદ આવે, મજા આવે, ગમે. એ જેડી એમાંથી પ્રિય નહીં લાગે અથવા તમને સુખ નહીં મળે ત્યારે આપણે એ વસ્તુમાં પ્રીતિ ન રહે, પછી ન ગમે. એટલે આ બધા વ્યવહારિક જગતના સંબંધો છે એ તો આવું છે. આત્માને સુખ મળે એ ત્યાં સુધી સંબંધ, પછી સંબંધ ન રહે. એટલે એ સંબંધ નિત્ય નથી. સ્થૂળ અને સૂક્ષ્મ દેહના વિવેચન દ્વારા તે બંનેની આસક્તિ કે તાદાત્મ્યથી મુક્ત રહેવા માટે મુમુક્ષુને સંકેતો અપાયા. એટલે કે આપણે જોઈએ સ્થૂળ અને સૂક્ષ્મ દેહનું વિવેચન એટલે વર્ણન કર્યું આપણે કે સ્થૂળ દેહ કોને કહેવાય, સૂક્ષ્મ દેહમાં આપણે બધું જોઈ ગયા કે બધું સૂક્ષ્મ દેહમાં શું શું વસ્તુ આવે. તો એનું વિવેચન કરીને શું કામ કીધું? તો કે એમાંથી તાદાત્મ્યથી મુક્ત રહેવા. તાદાત્મ્ય એટલે એને આપણે હું માની લઈએ, એ તાદાત્મ્ય છે. એની યાર એક થઈ જાય. તો એ તાદાત્મ્ય છૂટે એટલે કે આપણે એમાંથી હું, શરીરને હું માનીએ, એ આપણી ભ્રાંતિ છે, જે આપણે અજ્ઞાનને લીધે માનીએ, તો એ આપણું દૂર થાય. તો આપણે શરીરને હું ન માનીએ અને એ અલગ છે એમ સમજાય તો આપણે અલગ છે એવું આપણે સમજાય કે હું એનાથી અલગ છું, એને જાણું છું એટલે હું એનાથી અલગ છું, હું જાણું છું એટલે હું ચૈતન્ય છું. જળ તો ન જાણે, કે આત્મા જ જાણે ચૈતન્ય છે એટલે. તો એવી રીતે આપણે સમજાયા બાદ હવે તમામ શરીરો પોતાના હોય કે અન્ય સ્નેહીજનોના, પણ તેવા શરીરો કે જગતના તમામ ભૌતિક પદાર્થો જળ અને નશ્વર છે. આપણું શરીર કોઈ કે પછી આ જગતના જે નામરૂપ બધા શરીર કહેવાય, જીવના કોઈના શરીર હોય કે આ જળ વસ્તુ હોય, બધું બધાને નશ્વર અને જળ કીધા. જળ એટલે નાશવંત, એમાં ચેતનાને આ જળ કહેવાય. આ પથ્થર, મકાન, આ બધું જગત દેખાઈ રહ્યું એ જળ જ છે ને. આ શરીર એ જળ છે. આ ચેતન વાળું તો લાગે પ્રાણ હાલે ત્યાં સુધી. એમ આ સ્થૂળ શરીર જ જળ નથી. સૂક્ષ્મ શરીર, કારણ શરીર, એ બધા જળ કહેવાય. નશ્વર એટલે નાશવંત, એ બધા નાશવંત છે. એ ત્રણેય
આપણે જોઈએ ને સગુણ સાકારમાં બ્રહ્મા વિષ્ણુ મહેશ કયો કે રજોગુણ તમોગુણ સત્વગુણ કયો સ્થૂળ સૂક્ષ્મ કારણ છે, એ બધું પણ આખરે નાશવંત છે. પણ એને જાણે છે આત્મા, એ ચૈતન્ય છે એટલે એ અમર છે, નિત્ય છે, અવિનાશી છે. એટલે એ બધું નશ્વર છે ને પોતાના આત્માની સરખામણીમાં તેવા સૌ નામ ધારણ કરવાવાળા શરીરો કે પદાર્થો દરેકને સ્વાર્થ કે ખપ પૂરતા જ પ્રિય લાગે. આ બધા જગતના જે શરીર હોય કે પદાર્થ હોય, ખપ પૂરતા એટલે ઉપયોગ હોય ત્યાંથી પ્રિય લાગે, એમાંથી સુખ મળે, આપણને કંઈક ઉપયોગિતા છે એટલે પ્રિય લાગતા હોય, એથી વિશેષ નહીં. એ તેમનું પ્રયોજન કે જરૂરિયાત સમાપ્ત થતા તે સૌ અપ્રિય, અરુચિકર અને અળગા જણાય. પછી એ પ્રયોજન પૂરું થયું, એમાંથી સુખ ન મળે, આપણે ઉપયોગિતા ન રહી, જરૂરિયાત ન રહી, તો પછી ધીરે ધીરે એમાં રુચિ ન રહે, કંઈ પ્રિય પણ હોતું એ ન રહે. પ્રાણી માત્રને સૌથી વધુ પ્રિય તો અંતે પોતાનો આત્મા જ અનુભવાય છે. આમ આત્મા પ્રિય કે પ્રિયતર નહીં, તો પ્રિયતમ એટલે શ્રેષ્ઠ, સૌથી વધારે પ્રિય. પ્રિયતમ એટલે સૌથી પ્રિય હોય, પણ સૌથી વધુ પ્રિય તો આત્મા, એટલે એને પ્રિયતમ કીધું. ઉત્તમ, સૌથી શ્રેષ્ઠ જે પ્રીતિ હોય, પ્રિય પણ હોય આત્મામાં. માટે લૌકિક ભાષામાં ભલે આપણે કોઈ વસ્તુ, વ્યક્તિ, એને આપણે પ્રિય કહેતા હોય, આપણે કહેતા હોય મને પ્રેમ છે, મને સંબંધ છે, પણ એ બધું વ્યવહારિક રીતે બરાબર છે. વાસ્તવમાં કોઈ પણ મનુષ્ય માટે માત્ર એક જ પ્રિયતમ છે, અને તે પોતાનો આત્મા. આ સત્યને શ્રુતિ સંમત સત્ય સાથે આચાર્યસિંહે રજૂ કર્યું છે. આચાર્ય છે એટલે શંકરાચાર્યની વાત. આ બધા ગ્રંથોની રચના કરનાર શંકરાચાર્ય છે, આદિગુરુ આપણા આદિશંકર. તો પ્રાણી માત્રને પોતાનો આત્મા સૌથી પ્રિય હોય. આત્મા સ્વતઃ એવ સર્વેશા હિ પ્રિયતમ, એટલે કે આત્મા સર્વમાં સૌથી પ્રિય હોય તો આત્મા. ભલે મનુષ્ય ભોગરત હોય કે વિષયોની દોડના નશામાં મશગુલ હોય, તેમ છતાં પણ તેને કંઈ પોતાના આત્માથી વિષયો વધુ પ્રિય નથી હોતા. ભલે આપણે આ વિષયોની પાછળ દોડીએ જીવનભર, એને પામવા અને મેળવવા, એમ થાય કે મને સુખ મળશે, બધું સાચું, પણ આખરે એ બધું મળી જાય તો એ આત્માથી વિશેષ નહીં. આત્મા માટે થઈને બધું જતું કરીએ છીએ. આત્માને જો તકલીફ થતી હોય તો એ બધું પ્રિય ગમે એવું હોય તો આપણે છોડીએ. એવા આ શરીરે છોડવા તૈયાર થઈ જાય. અતિ દુઃખ, પીડા થતી હોય ત્યારે આપણે શરીરને છોડવાની ત્યારે તરત તૈયાર થઈ જાય કે આ ડૉક્ટર કે આ પગ કાપી નાખો તો એ તૈયાર થઈ જાય, આંખ કાઢવી પડે તો એ કાઢી નાખો, પછી કે હવા છેવટે પછી શરીરે જો ને ઘણા દુઃખોમાં હોય ત્યારે ઘણા દેશોમાં તો મરવાનો એ સગવડ કરી આપે છે. અતિ પીડાદાયક છે. આમ તો અહીંયા આપઘાત કરવો કે મરવું એ ગુનો બને આપણા દેશમાં, એમ ઘણા દેશોમાં છે. તો અમુક દેશોએ એવું માન્યું કે ભાઈ અતિ પીડાદાયક સ્થિતિ હોય ત્યારે એને પોતે જ મરવું, તો આપણે એને શું કામ વાંધો લેવો જોઈએ? પોતે જ નક્કી કરે ને, આપણે મારતા તો નથી. વ્યક્તિને એમ થાય કે આમાંથી મારાથી સહન ન થતું, મરી જાઉં. તો ઘણા દેશોમાં એ સગવડ છે, એટલે અમુક તો મરવું હોય તો એ દેશમાં જાય. એમ તો પોતાના દેશમાં ન મરવા દે તો એ દેશમાં જાય. એવા સ્થાનો હોય કે ત્યાં ડૉક્ટરોને સુવિધા રાખી હોય. મરવું એટલે આપઘાત કરવો એમ નહીં, એને પીડા ન થાય ને ધીરે ધીરે મૃત્યુ થાય એવી બધી રીતે વ્યવસ્થામાં દવાઓ આપે કે રીતે શરીર છૂટી જાય. તો આપણે બધા આપઘાત કર્યાનું કારણ હોય એ એનાથી સહન ન થતો, એને સમજણ પ્રમાણે કે જે એનો એવું દુઃખ થયું હોય કે એને થાય કે હવે જીવવા જવાનું મને સહન ન થતું, તો માણસ આવેશમાં આવીને કરી લે. ઘણી વાર પીડા એટલી હોય કે કરી દે. આવેશમાં આવીને વધારે થતા હોય, ક્ષણિક આવેશ આવી ગયો, દુઃખ થયું, ક્રોધ થયો અને આપણે તરત કરી નાખ્યો વગર વિચારે. પણ ઘણી વાર તો માણસો સહન ન થતો હોય, એટલે એવા રોગ થયો, બીમારી હોય, પીડા હોય એટલે. ઉપરાંત વિષય ભોગની ઈચ્છા પૂર્ણ થતા તેને તેવા વિષયો પણ અરુચિક લાગે. આ બધા વિષયો, બધા જગતના જે કંઈ છે એ મળી જાય, એ આપણે પ્રિય લાગે ઘડીક વાર. નિત્ય તો એમાં પ્રીતિ નથી રહેતી અને અપ્રિય જ લાગે, અરુચિકર ને અપ્રિય લાગે. પછી ખાવાનું ગમે એટલું પ્રિય, લાડવા ખાવા મળે એક દી ઉબકા આવે, અપ્રિય લાગવા મળે. તમે કે કેટલા ખાવા મળે, ઉલટી થઈ જાય.
ખરેખર તો આત્માની સરખામણીમાં કે આત્મ સુખના ભોગે તો કોઈને પણ વિષયો પ્રિય હોતા જ નથી. કોઈને, આ એકની વાત નથી, સર્વને આ નિયમ લાગુ પડે. જેમ કે ગળપણ, આપણે વાત કરીએ ગળપણ એટલે મીઠું, મીઠું બધાને લાગતું, મીઠું ગમે, સામાન્ય રીતે બધાને ગમતું હોય, કોકનું ન ગમતું જુદી વાત છે. સૌને પ્રિય છતાં ગંભીર બીમારી જેવા સંજોગોમાં જ્યારે પોતાના જીવન માટે ગંભીર સમસ્યા ઊભી થાય ત્યારે જીવલેણ વિષયો આપોઆપ અપ્રિય થવા મળે. આપણે મીઠું બહુ લાગતું હોય, પણ ડાયાબિટીસ થયા હોય ત્યારે ડૉક્ટર કહી દે કે ભાઈ હવે જો આ તમે નહીં મૂકો તો આ પગ કાપવો પડે, આ કાપવો પડે, પછી શરીરનું પૂરું થાય બધું કહેવા માંડે એટલે આપણે ફટાફટ છૂટી જાય. ગમે એવા વ્યસને જો ડૉક્ટરે કહે કે હવે બસ હવે પૂરું થયું, જો આ નહીં તો હવે રોગ થયો, કેન્સર થયું, ફલાણું થયું, નહીં મૂકો તો પૂરું થાય, એટલે તરત આપણે ગમે એવા વ્યસને એ કહે કે મારે નથી મૂકાતો, તો જેવું મરવાની વાત આવે કે તારે બસ હવે આ કેન્સર થયું, ફલાણું થયું, ઢીકણું થયું, નહીં મૂકતા થાય એટલે તરત એ મૂકી દે. એના ન પીવાની એવી દવાઓ હોય, કોઈ દી ન પીધી એટલે પીવા તૈયાર થઈ જાય, બધું તૈયાર થઈ જાય. એ પોતાના આત્માને એને થાય કે મારું અસ્તિત્વ રાખવું, મારે આત્મા જતો રહે તો ભય તો એ છે. આ જ્ઞાનીને તો ખબર છે કે પેલું જતો રહીએ, આપણે આપણું સ્વરૂપથી આપણે આનંદરૂપ છે, એ તો કંઈ જવા આવવાનું નથી. પણ સામાન્ય રીતે વ્યવહારિક જગતમાં તો માણસ એમ વિચારે ને કે હું મરી જાય તો એ એને પોતાના અસ્તિત્વનો ભય લાગે કે હું નહીં રહું, એટલે આપોઆપ પછી અપ્રિય લાગવા માંડે, એમાં પછી મજા ના આવે. એ દર્શાવે છે કે વિષયો કરતા આત્મા વધુ પ્રિય છે. વિદ્યારણ્ય સ્વામી પણ આવા જ સત્યને સમર્થન આપવા જણાવે છે. વિદ્યારણ્ય સ્વામી મહાન સંત થઈ ગયા, સાઉથમાં લગભગ થઈ ગયા, વિજયનગર સ્ટેટમાં થઈ ગયા. એ પહેલા ગુરુજી એક વાર વાત કરતા હોય કે દિવાન કહેતા ત્યાંના વિજયનગર સામ્રાજ્ય બહુ મોટું ને પ્રસિદ્ધ હતું દક્ષિણમાં, એના દિવાન કહેતા. પછી એ સંન્યાસ લીધો હતો અને કંઈ લગભગ શંકરાચાર્ય પદ ઉપર હતા. વીતાત પુત્ર પ્રિય, પુત્રાત પિંડ, પિંડાત ઇન્દ્રિયમ, ઇન્દ્રિયાશ્ચ પ્રિય પ્રાણ, પ્રાણાત આત્મા પ્રિય પર. આ એક એકથી આપણે પ્રિય પ્રિય બતાવ્યું છે. ધન કે સંપત્તિ હોય ને એનાથી પુત્ર આપણો વધારે પ્રિય છે. પુત્રને કંઈક થાય તો ધન જતું કરીએ, વાપરી નાખીએ, ખર્ચી નાખીએ, બધું કરીએ છોકરા બાળકો આટલું. ના કે ધન પ્રિય તો છે બધા, કે ધન આટલું જીવન વેઠ કોઈ કેટલાક ખોટા ચાકરીને ભેરું કર્યું હોય એ છૂટે નહીં ઘડીકમાં, પણ એનો પ્રશ્ન બે વચ્ચેનો પ્રશ્ન આવે તો સંતાનને વધારે આપણે પ્રાથમિકતા આપીએ કે મારા સંતાનને કંઈ થાય નહીં દુઃખ. તો બધા આપણે ન પૈસા ખર્ચા જમીનો વેચી આ કરીને મા બાપ બાળકો આટલું શું કરે છે, ભણાવવા જાય એને કંઈક થાય તો કરે, વિદેશ મોકલો, જમીનો વેચી મોકલે કે ભાઈ હત્યા થાય. તો અહીંયા કહે કે ધનથી પ્રત્યેક માતા પિતાને પુત્ર વધુ પ્રિય કરવા છે. માટે જ મહેનત મજૂરી કરે કે પરસેવો પાડીને પણ ઘણી વાર મા બાપ પુત્રને ભણાવે, બીમારીમાં તેને બચાવવા દેવું કરીને ઉપર કરજ કરીને ખર્ચા કરે, પોતાનું સઘળું ધન વાપરે છે. અરે દાગીના બગીના બધું જે મિલકત હોય ઘર બધું ગીરવે મૂકીને વેચીને એ ત્યારે એનો પ્રયાસ કરે બચાવવાનો. પોતાની ઉન્નતિ માટે ખેતરો વેચીને મા બાપ એમને છોકરાઓને વિદેશમાં ભણવા મોકલે. પરંતુ ઘોટડા જેવું છે કે પુત્ર કરતા મા બાપને પોતાનો સ્થૂળ દેહ વધારે વાલો છે. આ દેહનો ને પુત્રનો બેનો જો સરખામણી કરવામાં આવે તો પછી આ વધારે પ્રિય છે. આને પુત્રને લીધે જો આના ઉપર કંઈક જોખમ થતું હોય તો એને છોડી દે. એટલે એક એક થી ઉત્તર પ્રિય વધારે એમ આપણે સરખાવીને બધું સમજાવે. તેથી જ કાળની ગરીબીથી મચવા કે ભીષણ દુષ્કાળ સમયે જ્યારે પોતાના પ્રાણની રક્ષા મહત્વની બને ત્યારે માતા બાળકોને વેચી દે. આવા છાપામાં આવ્યો ઘણી વાર, વેચી દે, ગરીબી છોકરાને વેચી નાખે. ઘણી વાર આવતું સમાચાર, છોકરાને વેચી દીધું. પછી ધરતીકંપ થાય, આગ લાગે કે ક્યારેક વાણમાં હોય ડૂબે આ ત્યારે કોઈનો વિચાર નથી કરે. એ ઠેકડો મારીને ભાગવાની કરે તો આ છોકરાઓનું હું થાય, આનું થાય, બધું ત્યારે ભૂલાઈ જાય. મૃત્યુ સામું આવે ત્યારે પોતાના શરીરને બચાવવાનો પ્રયાસ કરે. એ સ્વાભાવિક છે. એ ત્યારે બીજો વિચારે ના આવે, એટલો ભય હોય કે હું થઈ જાય તો
અચાનક નૌકા ડૂબવા લાગે તે સમયે સૌ પોતપોતાનો પ્રાણ બચાવવા કોઈની પણ રાહ જોઈ અને સુરક્ષા માટે કૂદી પડે. ત્યારે તો ભય ન કે પડી તો તરતા આવડતું ને ઓગટા મકાન હોય તો ત્યાંથી હેઠા પડે એને ખબર મરી જવાનું છે. પણ એવું બધું પ્રાણને બચાવવા એટલે હું જીવતો રહું ટૂંકામાં પ્રાણને બચાવવા એટલે તે દર્શાવે કે પુત્ર કરતા પ્રત્યેકને પોતાનો પિંડ કે આ દેહ વધુ પ્રિય હોય. તદુપરાંત દેહ કરતા ઇન્દ્રિયો વધુ પ્રિય જણાય છે. દેહ કરતા આ આંખ કાન આ ઇન્દ્રિયો કહેવાય એ વધારે પ્રિય લાગે. ઘણી વાર જે ડૉક્ટર કહે ને કે સજા કરવા તારી આંખ ફોડી નાખો ને કાં તો જેલ મારે, બે વિકલ્પ છે તારી પાસે, તો એ કે કોઈ જેલ મારે પણ આંખ નથી ફોડવી. જો મનુષ્યને દેહ સૌથી વધુ પ્રિય હોય તો સ્થૂળ દેહને અનુકૂળ ન હોય તેવા ભોજનોને કદી આરોગે નહીં. એને પ્રિય છે એટલે તો એવા ભોજન આ તે બધું મુકાઈ લે. ત્યારે મધુપ્રમેહના રોગવાળી વ્યક્તિ પોતાના દેહને પ્રતિકૂળ એવા બધાય ખોરાકો છોડી દે. વ્યક્તિ પણ દેહના સ્વાસ્થ્યને અવગણીને પોતાને સ્વાદેન્દ્રિયને પ્રિય એવા પદાર્થો આરોગે છે. ઘણીવાર એને એવા મીઠા લાગતા એટલે ઇન્દ્રિયનું મહત્વ અહીંયા બતાવે કે શરીરને રોગ હોય તો એ ઘણા નથી થતા, મરે જ આવે તો મરે જાય કે મરે જ આવું ને ખાઈ લે મજા કરવી એટલે ઇન્દ્રિયને પ્રિય લાગે. સુખ તો ઇન્દ્રિયને જ મળે ને. જીભને ઘડીક આનંદ આવે તો એમ કે એને એ વધારે ઇન્દ્રિય પ્રિય લાગે. મનુષ્ય આવો વ્યવહાર તો જ સંભવ બને જો દેહ કરતાં પોતાના ઇન્દ્રિયો વધારે પ્રિય હોય. આ ઇન્દ્રિયો દેહ કરતાં અવશ્ય વધુ પ્રિય છે, પણ તે કંઈ સૌથી પ્રિય તો નથી. એ સૌથી પ્રિય તો નથી, એ પણ દેહની સરખામણીમાં ઇન્દ્રિય કરતાં પણ દરેકને પોતાનો પ્રાણ જીવ વધુ પ્રિય હોય છે. જો ચોરને કંઈ શિક્ષા સજા કરવામાં આવે કે તારી આંખ ફોડી નાખવાની કે કાન જીભ કાપી નાખવાનો કહેવામાં આવે તો તેના કરતાં તે લાંબા ગાળાની જેલ ભોગવવાનું વધારે પસંદ કરે. શરીરને તકલીફ તો પડી જાય પણ મારી આંખો કાન જીભ આ તે પછી જાય એટલે જેલ ભોગવા તૈયાર થઈ જાય. ભલે કાઢવાની જીવનભરની સજા હોય પણ એ નથી કાઢવા. જો તેને મૃત્યુદંડ આપવાનો હોય તો તેની સરખામણીમાં આંખ કાન બધા કાપવા તૈયાર થઈ જાય. તો જો મરવાનું આવે તો તૈયાર થઈ જાય કે આ કોઈ આંખ ફૂટી જાય કે જીવતો તો રહું, મારા પ્રાણ તો બચી જાય. તેથી સ્પષ્ટ છે કે ઇન્દ્રિયો કરતાં પણ પ્રાણ વધારે પ્રિય કરશે. અંતે તો પ્રાણ કરતાં પણ પોતાનો આત્મા સૌથી વધુ પ્રિય છે. કારણ કે પ્રાણ એ સૌથી પછી નજીકનું છે. એ પ્રાણથી તો વિશેષ પછી આત્મા જો. માટે તપસ્વી સાધકો કે મુમુક્ષુઓ ઘણીવાર આત્મ સાક્ષાત્કાર માટે કે અંતરાત્માની પ્રાપ્તિ માટે પ્રાણને કર્યા વિના ઘોર તપશ્ચર્યાઓ નાથેન કરવા તૈયાર થઈ જાય. એ આત્માને પ્રીતિ માટે, આત્માના આનંદ માટે, આત્માના સુખ માટે, એ મને આત્મા પરમ તત્વને બોધ માટે, જાણવા માટે, પરમ આનંદની પ્રાપ્તિ માટે એ એવા તપસ્યા કરે. શરીરને જોખમમાં મૂકીને તો એ કરતા હોય. અનેક પ્રકારના તપ કે વ્રતો કરે, અન્ન અને પાણીનો પણ ત્યાગ કરી લાંબા ઉપવાસો કરે. જ્યારે સાચો મુમુક્ષુ તો શરીર અને પ્રાણને પોતાનાથી ભિન્ન ગણી તેના ભોગે પણ આત્મ સાક્ષાત્કાર ઈચ્છે છે. કારણ કે એ સમજે કે એ તો અમે જવાના છે ને, ભલે જતા રહીએ કદાચ આત્મા પરમ તત્વ આત્મા જણાતો હોય તો શરીરને જાય તો અમે જતા રહેવાના છે. એ થોડા અમે રહેવાના છે. રીના બાપા એક ફેર બેઠા હતા ને, આ બધી વાત નીકળી ત્યારે એની પોતાની વાત કરતા કે નાનો હતો ને પછી એને થોડુંક સમજાણું કંઈક એના ઉજીમાં એના ગુરુ જેવા હતા. ઉજીમાંના સંસ્કાર કંઈક પૂર્વના સંસ્કાર લઈને આવ્યા તો એને નક્કી કર્યું કે બસ મારે ભગવાનનો ઉપાસના કરવી. તો એ કે મેં નક્કી કર્યું તો મારા બાપા ને તો આવું બધું બહુ ગમે ને, મારા મા હતા તો પપ્પાને તો આવું ન સમજાય એનો સ્વભાવ જુદો. એટલે મને કે એ તારી થોડી ઉંમર છે આવું આ બધું કરવાનું. એટલે મેં કે બાપાને કીધું કે તો તમારી ઉંમર છે, તમે બેહો ને હું ખેડીનું સંભાળી. બેમાંથી એક કરીએ, કાં તમે બેહો ને કાં હું બેહો. તમને હોય કે તમારી ઉંમર થઈ ગઈ તો તમે કરો, હું જતો કરું, હું પછી કરી કહું આવતે જણા તમે બે જાઓ તો હું બધું સંભાળી લે વ્યવહાર. તો કે એ મારાથી ન થાય તો કરવાની
એટલે કે મને એ મેં નક્કી કર્યું હતું કે બહુમાં બહુ થઈને શું થાય, આ શરીર જ નાશ પામે, એથી વિશે તો કંઈ થવાનું નથી. એ બધું કરવામાં શરીરનો જોખમ, બીજો ભય કહેવાનો હોય. તો મેં નક્કી કર્યું કે એક ફેર ભલે ભગવાન આપણું શરીર જાતે, અમે શરીર કેટલી વખત મર્યા અને શરીર છોડતા આવે અને આપ વહી જવાનું છે. તો એક ફેરે આના હારો ખતરો કરે, જે થઈ ન થાય, શરીર જતો રહે. આવો કે મેં નિર્ણય કરીને હું બેઠો તપ કરવા. તો બહુ કઠિન તપસ્યા કે આજના સમયમાં એવું સાંભળ્યું નથી. આપણે તો કદાચ ક્યાંય હોય આપણે સાંભળ્યું નથી, અથવા સામાન્ય રીતે ક્યાં સાંભળવાનું નથી. 24 વર્ષ 12 વર્ષ પાછા નીકળ્યા હતા, પાછા બીજા વર્ષ, એટલે આમ ગણીએ તો 24 વર્ષ. એટલે બહુ કઠોર. એની જો કે તપ તો તપ છે કહેતા ઘણી વાર, એટલે અનુભવોને એના ઘણી વાર વાત કરતા, પણ નક્કી કર્યું કે મરે જાય તો મૂકવો ના. એવું છે કે મૂળ હેતુ તો એ જતો ને કે મારે પરમ તત્વ પામવું, ભગવાન મેળવો, આત્માને મેળવો, જાણવો. તો એ કોઈ હોય એના કંઈ પૂર્વના સંસ્કારે કંઈક સાધના આવી કરેલી હોય, એના સંસ્કારે હોય પ્રબળ, તો જ આવો મક્કમ એને નિર્ણય કરી શકે. આવી તૈયારી માનસિક પણ તો આવે એનામાં. આ ઉપરથી આત્માનું પ્રિયત્વનું સ્વાભાવિક રીતે સ્પષ્ટ થાય. એટલે કે એ સ્વાભાવિક છે એ કે આત્મા પ્રિય હોય જ બધાને. આ સત્ય હકીકતનું અનુમોદન બૃહદ અરણ્યક શ્રુતિમાં જોવા મળે. આપણા શાસ્ત્રો છે ને, બૃહદ અરણ્ય ઉપનિષદ છે. યાજ્ઞવલ્ક્ય ઋષિ પોતાની પત્નીને આત્માના પ્રિયપણા વિશે સમજાવતા જણાવે છે. એની પત્નીને બોધ આપે. યાજ્ઞવલ્ક્યને 2 પત્ની હતી અને એને એકવાર જ્યારે વિરક્ત દશા થઈને છોડવાનું નક્કી કર્યું ત્યારે એનો જે મિલકત હતી એને પત્નીને ભાગે પડતી એમ કે વેચીને હું જતો રહીશ. એમ કે જનક રાજા એને અવારનવાર પૂછતા, વૈરાગ્ય કોને કહે, વૈરાગ્ય કોને કહે. હવે એની અનેક વાર ચર્ચા તો થઈ ગઈ હતી. એટલે આને નક્કી કર્યું કે હવે આને મારે બોધ આપવા કંઈક એને મારે દેખાડવું પડે, વૈરાગ્ય કોને કહેવાય. એટલે એને નક્કી કર્યું, બધી સંપત્તિ છોડી, કપડાં બધા કાઢીને જનકને કહે કે હું જાઉં છું. ગુરુજી આવું થાય કરવા માંડ્યું તો કઈ આવે રાખે. તને કે ગુરુજી કાં આટલી નિત્યનું સંપત્તિ ભેગી કરે, વૈરાગ્યની વાતો કરે, કદાચ નહીં છૂટતી હોય, આટલી વાર લાગે કે એ કઈ વળી ગુણ જ મને. એની 2 પત્ની હતી એમાં. તો એક કે મારે સંપત્તિ તમે આ બધું ત્યાગ કરતા હોય એવું મારે વારે શું જરૂર છે કે રાખી, મારે તો તમારે યાર આવું છે. તમે જેના માટે છો મારે એ જ જોઈએ, મને આમાં નથી, મારે નહીં જોયું કંઈ. તો એ એના આડે જાય. તો આ બધી વસ્તુ છે કે એ છૂટી જાય ત્યારે. એટલે અહીંયા એની વાત છે. એ જે યાજ્ઞવલ્ક્ય જનકનો સંવાદ ઉપનિષદોમાં બહુ આવે છે. નવા અરે પતિયો કામાય પતિ પ્રિયો ભવતી, આત્મન અનસ્તુ કામાય પતિ પ્રિયો ભવતી. નવા અરે જાયાય કામાય જાયા પ્રિયા ભવતી, આત્મા અનસ્તુ કામાય જાયા પ્રિય ભવતી. નવા અરે પુત્રાણામ કામાય પુત્રા પ્રિયા ભવંતી, આત્મનસ્તુ કામાય પુત્રા પ્રિયા ભવંતી. નવા અરે સર્વસ્વ કામાય સર્વ પ્રિયમ ભવતી, આત્મનસ્તુ કામાય સર્વ પ્રિયમ ભવતી. આ જ વાત કરી કે આ બધાએ જ્યાં જ્યાં આપણે પ્રિય લાગે, પત્ની હોય, પ્રેમી હોય, કે જે વિષય હોય, પદાર્થ હોય, એમાં આપણે કઈ વસ્તુ પ્રિય લાગતી, વ્યક્તિ પ્રિય લાગતી, બધું પ્રિય લાગે. ખાવાના અમુક મને બહુ પ્રિય મારું ખાવાનું, એના મેં હાલે નહીં. આ બધી પ્રીતિ છે એ મૂળ આ છે કે આત્માને એમાંથી સુખ મળે. એટલે અંતે આત્મા મહત્વનો છે, સૌથી વધારે મહત્વનો છે. વસ્તુને બધું છૂટી જાય આત્માને માટે. એમાં કોઈનો દોષ નથી. આપણે થાય કે હવારેથી રહ્યા છે બધા, સંસાર તો હવારેથી રહેલા હતા, હવારેથી રહેલા. આ તો પ્રકૃતિ નિયમ છે, બધાને લાગુ પડે. આમાં કોઈ એકની વાત નથી. મને કે સંસારમાં બધા
સંબંધ હવારેથી હવારે થાય. જ્યારે આપણે કંઈક એવું જ્યારે ઘટના ને એવું બને ત્યારે આપણે કે સંસાર હવારેથી હવારે આપણે એ જ છે. હજારમાં આપણે નથી, આપણે કંઈ બહાર છે. આપણે એ નિયમ લાગુ પડે, બધાને લાગુ પડે. એમાં કોઈનો દોષ નથી. પ્રકૃતિનો જે કંઈ સ્વાભાવિક આ બધા નિયમો છે પ્રકૃતિ અનુસાર એ રીતે બધું થઈ ગયું. બધા પ્રકૃતિને વશ થઈને એવી રીતે વર્તે. એ પ્રકૃતિના નિયમો કયો, એના સિદ્ધાંત કયો કે એની વાસ્તવિકતા કયો, એ એવી છે. એમાં કોઈને દોષ ન અપાય. ઉપરોક્ત શ્રુતિ તથા યુક્તિ પુરસર થયેલી વિચારણાથી સ્પષ્ટ થાય છે કે જગતના તમામ વિષયો કે વ્યક્તિ તથા પ્રાણી માત્ર સ્વતઃ પ્રિય રૂપ નથી, પરંતુ પોતાને માટે જ સુખકર પ્રતીત થાય છે. તેથી પોતાનો આત્મા સરળ, એટલે કે એને એ પ્રિય લાગે, એને સુખ માટે, સુખ મળે એટલે. તત આત્મા સદાનંદો ન અસ્ય દુઃખમ કદાચન યત સુષુપ્તો નિર્વિષય આત્માનંદો અનુભૂયતે શ્રુતિ પ્રત્યક્ષમ ઇતિ અનુમાન ચ જાગ્રતિ. આથી આત્મા સર્વદા આનંદરૂપ છે. કારણ કે આનંદરૂપ છે એટલે એને મહત્વ આપીએ. આનંદનો સ્ત્રોત એ છે, આનંદરૂપ જ પોતાનો આત્મા જ છે. તો આનંદના ભોગે તો કોઈ વસ્તુ એને પ્રિય, આ વિષય આનંદ ગમે હોય, પણ પોતાના સ્વરૂપના આનંદથી તો કંઈ વિષય નથી, એનાથી શ્રેષ્ઠ કંઈ નથી. નિર્વિષય આનંદ જ શ્રેષ્ઠ છે. વિષય આનંદ તો વિષયો જ્યાં સુધી હોય ત્યારે મળે. વિષયો તો પાછા નાશવંત હોય, વિષયનું રૂપ સ્વરૂપ બદલાઈ જાય તો આપણે એ જ વિષય પાછો પ્રિય ન લાગે. તો વિષય આનંદ આપણે સામાન્ય માણે તો વિષય આનંદના સિવાય ખબર નથી કે બીજો કંઈ વિશેષ આનંદ છે. એટલે તો આ વિષયો કયો કે જગતના પદાર્થો નામરૂપ એમાંથી એને આનંદ મળે જે ક્ષણિક, એની પાછળ દોડ્યા કરે. પણ એનાથી વિષય ન હોય છતાંય આનંદ હોય એવું સામાન્ય માણસના મગજમાં ઉતરે નહીં. એમ થાય કે આ બધું ન હોય તો મરી ગઈ. ઘરે કંઈ ફાંકી ના મળે, ફલાણા મળે, દીકરો મળે, બે દી કાઢવા પડે તો મરી ગયા, ફલાણા તો મરી ગયા. એને થાય કે આ ન હોય એની તો કે તારું બધું લઈ લેવાનું પૂરે લેવાનું, તો મરી ગઈ ઉપર એને હું છે બેહવાનું કોઈ ન હોય તો આ વ્યસન થઈ ગયું ને માણસ. હા, એટલે આપણી ખોજ એ આ છે. નિત્ય આનંદ, નિત્ય સુખની તો અનાદિથી આપણી ખોજ છે. જીવ માત્રને એ જ પ્રાપ્તિ માટે પ્રયાસ કરીએ. બધાને એ જ જોઈએ, પણ હવે એમાં નથી મળે એમને એની ખબર નથી. એટલે એમાં તોય એમાં ખોદા કરે, કાઢ્યા કરે. ખબર છે કે આમાં નથી મળતું, વધારે કે આપણે ચિંતન નથી થતા. આપણે થાય કે આમાં નથી તો બીજાની વાહી દોડીએ કે તો આમાં તો ઊંમાં મળી જાય. થોડાકમાં ન તો હવે વધારે ભેગું કરીએ એટલે મળી. આ ભ્રાંતિ ચાલુ રહીએ અને કેટલું ભેગું કરવું કે એનો છેડો ના આવે, છેડો આવે પહેલા તો આપણે પૂરું થઈ જાય. વરે પાછી એ જ વાર્તા આગલા જન્મમાં આપણે એ જ પાછું રિપીટ, પુનરાવર્તન પુનરાવર્તન, પુનરપી જનનમ પુનરપી મરણમ, એ ચાલુ રહીએ અનાદિથી આપણું. એટલે મહાપુરુષે શોધી કાઢ્યું કે નિંદ્રામાં જ્યારે સુષુપ્તિ અવસ્થામાં જાય ત્યાં કંઈ નથી હોતું. વિષયોમાં જગત ભગત કંઈ નથી રહેતું, ત્યાં આનંદનો અનુભવ થાય. એટલે એના ઉપરથી ખોજ કરી કે વિષય કંઈ ન હોય છતાં પણ આનંદ છે, એ આ એનું પ્રમાણ. તો એ રીતે ખોજ કરીને આપણે આત્માના કરે કે ત્યાં સુષુપ્તિમાં મન, બુદ્ધિ, ઇન્દ્રિયો, અહંકાર બધું લય પામી જાય, આ કંઈ ન રહેતા વિક્ષેપ, ત્યારે આપણે ત્યાં આત્માનો જ આનંદ. એને આનંદમય કોષ એટલે તો કીધો. કારણ શરીરને આનંદમય કોષ કીધો. અન્નમય કોષ, પ્રાણમય કોષ, મનોમય કોષ, વિજ્ઞાનમય કોષ અને આનંદમય કોષ, આ 5 કોષ કીધા. કોષ એટલે આત્માની ઉપર આવરણ, સ્થૂળ સ્થૂળ. આત્મા તો સૌથી સૂક્ષ્મ છે, એની ઉપર થોડા થોડા આવરણ. એક પેલા આપણે અંદર કપડું પહેરીએ, એની પર બીજું પહેર્યું, ત્રીજું પહેર્યું. આમ તો કોષ એટલે મ્યાન પણ થાય, જેમ તરવારને એમ કે મ્યાન ચડાવી ઉપર, તો એમ આત્મા સૌથી સૂક્ષ્મ. એમ એટલે કંઈ અંદર નથી, પણ એ સૌથી સૂક્ષ્મ છે. એનાથી પછી આ કારણ જે આપણું મૂળ કારણ, મૂળ પ્રકૃતિ છે, એ થોડીક એનાથી વધારે જળ છે. એમ એમ બુદ્ધિ આવે, પછી અહંકાર આવે, કર્મેન્દ્રિય, જ્ઞાનેન્દ્રિય, એમ. તો એ પળ પછી થોડા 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 વધારે સ્થૂળ સ્થૂળ થતા જાય. એટલે આ સ્થૂળ શરીર કહેવાય. શરીર છે આ વધારે સ્થૂળ છે. પછી એમ અંદર ઉતરે પ્રાણથી સૂક્ષ્મ છે, પ્રાણથી મન સૂક્ષ્મ છે, મનથી બુદ્ધિ સૂક્ષ્મ છે.
બુદ્ધિથી પણ જે આપણું અવિદ્યા કે અસ્મિતા આપણું કારણ શરીર જેમાં આપણે અહંભાવ રહેલો છે એથી એ સર્વથી સૂક્ષ્મ એ છે, પછી તો સીધો આત્માનો જન્મ. એટલે એ સાવ ત્યાં નજીક છે અને આ બધો વિક્ષેપ ન હોય ત્યારે આનંદ એનો આવતો. એટલે મન બુદ્ધિ ઇન્દ્રિયો કંઈ પણ આ વિષયો રહેતા નથી, જાણવાનું કંઈ ત્રિપુટી રહેતી નથી. એ બધા લઈ પામી ગયા ત્યારે એને બધાને અનુભવ થાય કે જાગીને બહુ મજા આવી, નિંદર કે આવી જાય ત્યારે આપણે હળવા ફૂલ થઈ જાય, આનંદ આવ્યો એવો બધાને અનુભવ થાય, મજા આવી. તો એ પ્રમાણ કરે કે એટલે તો કીધું કે સમાધિમાં ને નિંદ્રા એ સુષુપ્તિમાં કોઈ બહુ સિદ્ધાંતિક રીતે આનંદ તો બે જ મળે, આ મળે એ ત્યાંય મળે, પણ ત્યાં એને ખબર નથી રહેતી. કારણ હજી છે ને, માયા અજ્ઞાન કારણ મૂળ પ્રકૃતિમાં હજી છે, આપણે સ્વરૂપનો બોધ નથી. એટલે ત્યાં તમસ એ જ સુષુપ્તિ, તમોગુણ. તો એટલે એને એ આનંદનો અનુભવ તો થયો, આનંદનો અનુભવ થયો એટલે તો જાગીર કહે ને, કોઈ વસ્તુનો અનુભવ થયા આવીને એનું સ્મરણ ન થાય. કોઈ વસ્તુ અનુભવિત હોય તો આપણે યાદી આવે કે મને મજા આવી હતી. તો એ આનંદના સંસ્કાર એને અનુભૂતિ કરી, એના સંસ્કારો પડ્યા એટલે એને પાછું સ્મરણ થાય જાગ્યા પછી કે મને આનંદ હતો, કંઈ ખબર નથી પણ આનંદ હતો. એટલે અને સમાધિ અવસ્થામાં તમને સંપૂર્ણ ખબર છે, કારણ કે ત્યાં સત્વગુણ હોય, સત્વગુણ પ્રધાન હોય ત્યારે આપણા સ્વરૂપનો આનંદ સમાધિ અવસ્થામાં હોય ત્યારે. એટલે ત્યારે એને ખબર છે કે હું આત્મા પોતાના સ્વરૂપમાં છે, પોતાના આત્માનો આનંદ લઈ રહ્યો, પોતાના સ્વરૂપનો આનંદ છે, એવું સંપૂર્ણ એ હોશમાં હોય. વાં એને હોશ નથી, બેહોશ જેવું છે ને સુષુપ્તિ. તો એવું જ એ જે ધ્યાનની અવસ્થામાં છે ને, એવી જે સુષુપ્તિ જેવો જ અનુભવ થાય. ધ્યાનમાં તમે હોશમાં હોય પણ એ કંઈ ન હોય, અહંકાર અહંભાવ ન હોય, આ તે બધું ત્યારે એ અનુભવ આવતું પોતાના સ્વરૂપમાં સ્થિતિ. તો એવી રીતે ધ્યાનસ્થ જે માણસો એ વ્યવહાર કરતા કરતા એ અવસ્થામાં રહેતા હોય એટલે એ સુષુપ્તિ જેવો જ અનુભવ છે. એને જાગ્રત સુષુપ્તિ કીધું. એટલે કે જાગતો છે, આમ જાગૃત અવસ્થામાં છે, અનુભવ સુષુપ્તિ જેવો છે, જે કંઈ ન હોય, અહંકાર ન રહ્યો, મન બુદ્ધિ ઇન્દ્રિય સ્વરૂપમાં સ્થિતિ, એવો અનુભવ એને રહે. યોગોશિષ રામાયણમાં એક જગ્યાએ તો ગુરુ રામને કહે વ્યવહારમાં એને પછી વૈરાગ્ય ભાવ આવ્યો, આ બધું તો કર, આજ કેમ હલાવું, તો કહે જાગૃત સુષુપ્તિમાં રહીને વ્યવહાર કર પણ અંદરથી જાગતો રહે. તો આત્માને કદી પણ દુઃખ નથી, કારણ કે સુષુપ્તિ અવસ્થામાં વિષય રહિત આત્મા અનુભવાય. આ બાબતમાં ઉપનિષદ, પછી પ્રત્યક્ષ, ઇતિહાસ અને અનુમાન આ બધા પ્રમાણ છે. આપણી પાસે પ્રમાણ હું આપણે થાય કે એ કેવી રીતે નક્કી થાય, તો કે પ્રમાણિત કોણ કરે, સાબિત કેવી રીતે થાય કે આમાં છે, તો આ બધા પ્રમાણ બતાવ્યા જુદા જુદા. અત્યાર સુધી આચાર્યશ્રીએ સ્થૂળ શરીર તથા સૂક્ષ્મ શરીરનું વર્ણન પૂરું કર્યું અને અંતે આત્માનું પ્રિયતમપણું જણાવીને તે વિચારની પૂર્ણાહુતિ કરતા અને કારણ શરીર વિશેની વિવેચનાનો પ્રારંભ કરતા પૂર્વે, એટલે હવે એમ કે આપણે બે શરીરનું તો વર્ણન જોઈ લીધું, સ્થૂળ અને સૂક્ષ્મ. હવે વચ્ચે આપણે આત્માનું પ્રિયપણનો વિષય આવી ગયો થોડો, કે બધું આ પ્રિય છે, આત્મા શ્રેષ્ઠ પ્રિય છે, એટલે એ પ્રાપ્ત કરવા યોગ્ય છે. તો એનો એ કારણ શરીરને હવે આગળ આપણે જે હમણાં કરીને સુષુપ્તિ અવસ્થા, એનો કરતા પૂર્વે અત્રે જણાવ્યું છે કે આત્મા આનંદ સ્વરૂપ છે, તેને દુઃખનું સ્પર્શ જ નથી. આત્માને કોઈ દુઃખનું ખબર જ નથી, આનંદરૂપ છે પોતે. તો આ સૂર્યને ખબર છે અંધારું કેવું થાય. એક એવી બોધ કથા આવે કે આ ફરિયાદ કરવા ખૂબ જાય અંધારાની, કે અંધારું હોય, તો કે અંધારું એટલે શું, એને લઈ આવો કે મારી પાસે આપણે એને સજા કરીએ. તો અંધારું અંધારું કે અંજવાળો નહીં આવે. એટલે કે અંધારાની કોઈ અસ્તિત્વ નથી, પ્રકાશનો અભાવ એ અંધારો. એ ઘુવડની કેવી કંઈક વાત આવે છે ચર્ચા, પણ મૂળ મુદ્દો એ છે કે ભાઈ પ્રકાશ હોય અંધકાર થોડો હોય. કારણ કે પ્રકાશ એ વાસ્તવિકતા છે, એ નિત્ય છે, સત્ય છે. અંધકાર એ કોઈ એની વાસ્તવિક અસ્તિત્વ નથી, પણ પ્રકાશનો અભાવ બતાવે. એમ અજ્ઞાન છે આપણે કે માયા અજ્ઞાન એવું છે, બસ જ્ઞાનનો અભાવ બતાવે.
અને જ્ઞાન હોય ત્યાં અજ્ઞાન આવે. એટલે કે જ્ઞાન એનો વિરોધી જ્ઞાન, એટલે કે જ્ઞાન હોય તો જ્ઞાન ન આવે, અજ્ઞાન જતું રહે. પ્રકાશ આવે તો અંધારું જતું રહે. એમ પ્રકાશ તો છે પણ આપણને ખ્યાલ નથી. આપણે તો પોતે પ્રકાશરૂપ છીએ, સર્વને પ્રકાશિત આપણે કરીએ. આત્માથી સર્વ પ્રકાશિત છે. આત્મા આપણે છે તો આ જગતને જાણે ને, એને લીધે આ બધું છે ને. આત્મા ન હોય તો આ જગત છે એનું પ્રમાણ હું ઉપનિષદમાં આ બધી ચર્ચાઓ આવે. આત્મા જ એનું પ્રમાણ કે આ જગત છે એનું પ્રમાણ તે આત્મા કરે છે. એ ચેતન પ્રકાશમય છે. આવો પ્રકાશ નથી કે જ્ઞાનમય પ્રકાશ, એટલે કે એ સર્વ જાણે. આ પ્રકાશને આત્મા જાણે છે. હમણાં રાત પડી જાય, અંધારાને કોણ જાણે? એ પ્રકાશ એ જાણે. એ પ્રકાશ છે. અંધારાને અંજવાળાને સર્વને જે પ્રકાશિત કરે છે કે એના દ્વારા જણાઈ રહ્યું એવો પ્રકાશ છે. જ્ઞાનરૂપી પ્રકાશ તો આવો નથી કે આપણે આંખી ઊંચી ઘણી વાર કોકને થોડો પ્રકાશ દેખાય તો ઘણી વાર બિચારાને એમ માની લે કે ભગવાનના દર્શન થઈ ગયા. એક બેન હમણાં મેળા 2 વર્ષ પહેલા યુગાન્ડા ગયો હતો ને, ત્યારે પાછા આવતા હતા કેનિયાથી, નાયરોબીથી અમે ભીમભાઈ ત્યારે પ્લેનમાં મળી ગયા. બ્રહ્માકુમારી માતાજી એરપોર્ટે પેલા મુલાકાત ઘણી બેઠા હતા. એ પ્લેનમાં પાછા બાજુમાં સીતાઈને ચર્ચા કરતા હતી. એ કે મને બસ પછી અનુભૂતિ થઈ ગઈ, મને દેખાઈ ગયું ભગવાનના દર્શન થઈ ગયો. આમ પ્રકાશ દેખાણો માટે ભગવાન મળી ગયું કે બાપુ સારું માતાજી તમે ભાગશાળી કહેવાય. પછી કે બસ મારે હવે બધાને ગ્રેસ કે આશીર્વાદ આપવા. વળી વાંચે કે માઇક ઉપર હું જાઉં ને તે બધાને આશીર્વાદ આપી આવું કે બીજા એના મોજમાં બધી આવી વાતો કરતી હતી. સાંભળ્યા પછી બહુ ચર્ચા કરવાનો આપણે લાગે કે એમાં કંઈ બહુ ચર્ચા શું કરવી. બાકી તો ગમે એવા પ્રકાશ હોય ને પછી પ્રકાશને કોણ જાણે છે? એ એને જાણવાનો છે. પ્રકાશ તો ગમે એવો આવી, એ તો આવી એમ જતોય રહે. કોઈ નિત્ય છે આ પ્રકાશ? આ સૂર્ય ચંદ્રો બધું આમ કેલાઈ જાય. સાંધો નતો, સૂર્ય નતો તો કોઈ રહે. આ ન હોય તો એ કોણ રહે? એ સર્વને જાણે કોણ? કે આ નથી એને જાણે ને છે એને જાણે. એ અસ્તિત્વ છે, એ સર્વનો પ્રકાશ છે, એ સાચો પ્રકાશ. એટલે એનો આપણો એ પ્રકાશ કોઈ જોવાનો વસ્તુ નથી, એ અનુભવવાનો વિષય. કેવી રીતે અનુભવાય? આ હું જાણી રહ્યો એટલે હું ચૈતન્ય રૂપી પ્રકાશ છું, એટલે તો આ બધું જણાઈ રહ્યું. હું પોતે છું એવો મને અનુભવ થાય. આ બધું સર્વત્ર જણાઈ રહ્યું શેનાથી થાય? હું એ ચૈતન્ય રૂપી પ્રકાશ મારું સ્વરૂપ છે એટલે તો કે હું જાણું મને જણાય તો એ હું કોણ? એ આ એ હું એટલે તો જાણી રહ્યો સ્વરૂપ. સુષુપ્તિનો અવસ્થામાં અવયવો કાર્યરત રહિત હોય છે. સુષુપ્તિની આપણે વાત કરીએ કે આ બધા અવયવો અંગ બધા છે એ કોઈ કાર્ય ન કરતા હોય. એ તો પડ્યા મળતા નહીં. જેમ આપણે જોતા ને નિંદરમાં તો બધું કંઈ થોડા હાથ પગ કે કંઈ અવયવો આપણા કામ કરે. બુદ્ધિ નિર્ણય લે કે બુદ્ધિ ને લઈ પામી ગઈ. આ નિર્ણય વળી કોણ લે? વિવેક આ તે કઈ ન્યાય એટલે તો નથી કઈ ખબર રહેતી. પછી મન સંશય કરતો કે મન જ ન રહ્યું. નહીં તો એ સંશય ઘોડાગળે આમ છે, આમ ન હોવું જોઈએ, આમાં તો આમ છે, આમાં તો આમ છે. એ બધું મન સંશય કર્યા કરે. ઇન્દ્રિયો ભોગ કરતી નથી, કારણ કે બધું ઇન્દ્રિયો લઈ પામી ગયો. તેથી સ્પષ્ટ છે કે સુષુપ્તિની અવસ્થામાં શબ્દ સ્પર્શ આવો કોઈ વિષય ત્યાં નથી હોતો. એટલે કે 5 જ્ઞાનેન્દ્રિયના વિષય ન હોય. મુખ્ય 5 વિષય, 5 આપણી જ્ઞાનેન્દ્રિયને 5 વિષયમાં જગતના બધા વિષય આવી ગયા. ગંધનો વિષયમાં પછી ગમે એટલી ગંધ હોય બધી એક વિષયમાં બધી આવી જાય. તો એવી રીતે આ બધા ત્યાં એનો લય થઈ ગયો હતો. અભાવ હોય તે જ પ્રમાણે ભોગતા અને ભોગ્ય પદાર્થની તો ઉપસ્થિતિ. કોઈ પદાર્થ થઈને તો જે ભોગતા ભોગ્ય કોણ? એટલે કે ભોગતા એટલે અહંકાર ન હોય. એમ એને કંઈ ભોગ કરવાની વસ્તુ નથી રહેતી. બધું એમ કેલાઈ ગયું. તેમ છતાં સુષુપ્તિમાં રહેલો પુરુષ એટલે અહીંયા આપણે એક રીતે તો આત્મા જ કહેવો છે. આત્માને જ પુરુષ કહેવાય. પણ વ્યવહારિક રીતે કહીએ તો અહંકાર ત્યાં લઈ પામી ગયો તો એ પાછો સુષુપ્તિ અવસ્થામાં જેવો સૂક્ષ્મમાં આવ્યો હોય બધો અહંકાર સૂક્ષ્મ શરીરમાં જઈએ ને એટલે પ્રગટ થયો. હું સપના જોઉં, હું ભોગ કરું, ન્યાય ભોગ ને બધું ચાલુ થઈ ગયું સપનામાંથી. હતું સૂક્ષ્મ પણ ચાલુ તો થઈ ગયું. તો એ આ સુષુપ્તિમાંથી જ આ પહેલી પ્રગટ થાય એટલે એ અવસ્થા બીજી આવે. એ પછી તેલે સ્થૂળ આવે, જાગ્રત. એટલે એ ક્રમ છે. સુષુપ્તિમાંથી સૂક્ષ્મ સ્થૂળ, પછી ઉલટો ગયો તો સ્થૂળમાંથી સૂક્ષ્મ. કારણ આ બસ હાલ્યા કરે આ ક્રમ.
એમ આ સૃષ્ટિનો એવી રીતે જ ક્રમ હાલ્યા કરે, આપણો વ્યક્તિગત આ ક્રમ હાલ્યા કરે, એમ સૃષ્ટિનો એવી રીતે ક્રમ. એટલે કે જાગતાની સાથે જ આપણે શું આપણો બધાનો અનુભવ કે હું સુખ ચેનથી સૂતો હતો, સુખ ચેનથી સૂતો હતો એમ એ ઉઠીને કહે. મયેન સુખે ને નિંદ્રા અનુભવે તે. આ બધા મૂળ તો શાસ્ત્રોના શબ્દો શ્લોકોને અહીંયા થોડો ઉલ્લેખ કરે કે આવા બધા આપણા શ્રુતિઓમાં આ બધી વર્ણન છે. એટલે આમ સુષુપ્તિમાં જે આનંદ અનુભવાય છે તે નિર્વિવાદ વિષય આનંદ તો નથી. ત્યાં કોઈ વિષય તો કઈ વસ્તુ જ નથી, તો એનો આનંદ તો નથી. આ સંસારના બધા આનંદ છે એ વિષય આનંદ કહેવાય. તો વિષયો જ નહોતા અને વિષયોનો ભોગ લેનારો કોઈ ભોગતા કે કોઈ હતો જ નહીં, ત્યાં અહંકારે નહોતો રહ્યો. એટલે એ પ્રમાણિત કરે કે એ ત્યાં આપણા સ્વરૂપનો આનંદ, કોઈ ન હોય છતાં આનંદ હોય તો એ જોઈ ને, બીજું તો કેવો ન હોય. એટલે આમ સુષુપ્તિમાં જે આનંદ અનુભવે છે તે નિર્વિવાદ વિષય આનંદ નથી. તો પછી પ્રશ્ન થાય કે આ અવસ્થામાં મન, બુદ્ધિ અને અવયવો પણ ક્રિયાશૂન્ય હતા, તો આનંદ કે સુખ અનુભવાયું છે ને લીધે? એ તો બધા સુષુપ્ત થઈ ગયા હતા, તો એ અનુભવાયું કેવી રીતે? આથી સ્પષ્ટ થાય છે કે આત્મા જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ ત્રણેય અવસ્થાનો સાક્ષી છે. એ અનુભવ લેનારો ત્રણેય અવસ્થાનો અનુભવ લે છે. જાગ્રત અટાણે આપણે જાગ્રત આ જગતનો અનુભવ લઈ ગયા, સ્વપ્નમાં સૂક્ષ્મ જગતનો અનુભવ લઈ ગયા, સુષુપ્તિમાં એ કારણ કયો એનો અજ્ઞાનરૂપી મૂળ પ્રકૃતિમાં અહીંયા કંઈ નહોતું, તો ત્યાં એને એની અભાવમાં જે આનંદ હતો એનો એને અનુભવ થયો. તો આવી રીતે ત્રણેય અવસ્થાનો સાક્ષી એટલે કે ત્રણેય એના દ્વારા જણાવી, ત્રણેયને જાણવા વાળો છે. આ ત્રણેય અવસ્થામાં ચેતન સ્વરૂપ થઈને હજુર હોય છે. અને સુષુપ્તિમાં જ્યારે સૌ કોઈ નિંદ્રા દેવીને આધીન થઈ ક્રિયાશૂન્ય હોય છે, અર્થાત ઇન્દ્રિયો મનમાં, મન બુદ્ધિમાં આ બધું અવિદ્યા જેવી સ્થિતિમાં આત્માના આશ્રય નીચે વિલીન થઈ જાય, ત્યારે પણ આત્મા તો જ્ઞાન સ્વરૂપ ચેતનમય હોવાથી ત્રણેય અવસ્થામાં ત્રણેય કાળે જાગતો જ રહે છે. આ આપણે કેમ હોઈ ગયા હતા, એ હોઈ ગયા હતા એ તો મનની અવસ્થા છે. આત્મા તો જાગ્રત રહી, એ હૂતો નથી કોઈ, એ હૂતો નથી એટલે તો ખબર પડે ને જાગીર કે આનંદનો અનુભવ થયો. કોને લીધો ત્યાં? ત્યાં મન બુદ્ધિ ઇન્દ્રિયો કોઈ વિષય કઈ હતું જ નહીં, તો એ આનંદનો અનુભવ કઈને લીધો? એ આત્મા. એટલે કે આત્મા ત્યાં ઉપસ્થિત હતો. એટલે જ આપણે કહીએ કે મને સુખ ચેનથી નીંદર આવી, મને કંઈ ખબર નહોતી. એ મને કહેનારો, અનુભવ લેનારો આત્મા એ ત્રણેય અવસ્થામાં હોય, એનો અભાવ નથી ક્યારેય. ત્રણેય અવસ્થા બદલાયા કરે પણ એ અનુભવ લેનારો સાક્ષી સર્વવ્યાપક છે. એટલે આ અવસ્થાઓ પણ આત્માની અંદર છે. આ શરીર ત્રણ છે એ પણ આત્માની અંદર છે. આપણે જ્યારે એમ કહીએ કે આ અલગ છે, અલગ છે, તો એમ ન માનવું કે કંઈ આત્માના આમ બે અલગ છે, એમ નહીં. અલગ એટલે આત્માની અંદર જ કલ્પાયેલા છે, પણ અલગ એટલે એને સ્પર્શતા નથી, એને કોઈ સંબંધ નથી. આકાશમાં વાદળા બધું થાય એવી રીતે આપણે જાણે આત્મા શરીરની અંદર એવી રીતે માની, એવું નહીં. તમે આત્મા છો ને, શરીરમાં આખું જગત તમારી અંદર છે કલ્પાયેલું, કારણ કે આત્મા જ છે, આત્મા અનંત છે. આ તો મર્યાદિત છે, તો એની અંદરથી જ ઊભું થાય. સત્તા તો એની જ છે, બીજું તો શેમાંથી ઊભું થાય? એટલે આપણે ઘણી વાર હું આ શરીરની અંદર હોય ને એવો આપણે માન્યા કરીએ. શરીરની અંદર આપણે એ અહંકાર કહેવાય, પણ શરીર આપણી અંદર છે એ સમજાય. જ્યારે આ શરીરની હદ જ્યાં જતી રહે ને બાઉન્ડ્રી, તો થાય કે આ બધું આપણી અંદર છે. આત્મા જ્ઞાન સ્વરૂપ ચૈતન્યમય હોવાથી ત્રણેય અવસ્થામાં ત્રણેય કાળે જાગતો જ રહે છે. તેથી સુષુપ્તિમાં અનુભવેલા આનંદ આત્માનો જ હતો તેવી ખાતરી આના ઉપરથી. આ પ્રમાણ કે એ આનંદ આત્માનો હતો, બસ એ આનંદ એ આપણું સ્વરૂપ, એ આપણું લક્ષ્ય, અને એ આપણે પોતે, બીજો કોઈ નહીં. પોતે વળી પછી પોતાને કઈ થોડો બીજો માનીને ગોતવો બે કોઈ દી ન મળે. આ એ જ હું, આ હું કરીએ એ જ આનંદરૂપ છે. એટલે તો ત્રણેય અવસ્થા બદલાય તો આપણે થોડા બદલાય, આપણે તો એવા ને મારીએ. ત્રણેયને જાણી રહ્યા એટલે આપણે એનાથી અલગ છે. એવી રીતે અલગ એટલે પાછા આમ બે વિભાગ નથી કરવાના, પણ અલગ એટલે એ બધું હોવા છતાં આપણે આત્માના આત્મા સર્વ વ્યાપક છે. એટલે બધાયમાં એ જ રહેલો છે.
બધું એની અંદર છે ને, આત્મા બધામાં છે ને, બધું આત્માની અંદર. એવી રીતે જેમ આકાશની અંદર બધું રહેલું ને બધાની અંદર આકાશ રહેલું. આ દિવાલને આર પાર છે તો આકાશની અંદર, દિવાલને આર પાર આકાશ તો છે, એટલે એ આકાશની અંદર કહેવાય અને આકાશ પાછું એની અંદર છે. એમ ઉલટું આવું આત્મા એવું કંઈક છે. એટલે એ આકાશ જેવો કયો કે ખાલી એમાં આ બધું જગત પ્રગટ થાય, તરંગ બધા વાદળાનું જે ઊભા થાય પાછા એ બધા ક્યાં વહે જાય, વાદળાનું ઘટાડ એ આ બધું ઘણી વાર જગત આ બધું હકેલાઈ જાય, ક્યાં જતો હોય એ બધું આમાંથી ઊભું થયું તો એમાં જોઈ ગયું. દરિયા મોજા ઊભા થયા હતા, દરિયો શાંત થઈ ગયો તો બધું ક્યાં વહી ગયું, એમાંથી તરંગ ઊભા થયા હતા. દરિયો જ હતો, પાણી જ હતું, કંઈ બીજું નહોતું. પણ આપણે આકારોને ખાલી જોયા કરીએ એટલે આકાર છે ને નથી, ને આકાર બદલાઈ ગયો, ને આકાશનો આકારનો નાશ થયો, ને દેહના આકાર આ બધું છે ને એને આપણે આકારને એટલે કે નામ રૂપને આપણે પોતાનું સ્વરૂપ માની લીધું. એટલે એમ કે સાબિત થાય, આત્માનું ખાતરી થાય કે આ સુષુપ્તિમાં અનુભવાયેલો આનંદ એ આપણું પોતાનું સ્વરૂપ એ છે, આનંદરૂપ. આ ઉપરથી સમજાય કે આત્મા સદા આનંદ સ્વરૂપ છે, તેને લેશ માત્ર દુઃખનો સ્પર્શ નથી, એને કંઈ સ્પર્શતું જ નથી. આકાશને કંઈ સ્પર્શે, આ ધડાકા બળદ ગમે એટલા કરો તો એમ થાય કે આકાશને નુકસાન થઈ ગયું, આકાશ ભાંગી પડ્યો, આકાશમાં બાકોરા પડી ગયા, કે હલબલવા માંડ્યો કે કંઈ થાય, એ અસ્પર્શીય છે. બધું થયા કરે તો એને કંઈ સ્પર્શતું નથી. એમ આત્માને કંઈ સ્પર્શતું નથી, કોઈ સંબંધ થતો જ નથી આ બધાને. એમાં બધું કલ્પનાથી ઊભું થાય, અને કલ્પના આપણે જ્યાં સુધી બેહોશીમાં જ્યાં સુધી કલ્પના દેખાય અથવા તો સાક્ષી ભાવે આપણે કહીએ, જાગૃત જ્ઞાન થઈ ગયું એને આ દેખાતું તો હોય પછી, એટલે એને સાક્ષી કીધું. અને આપણે બેહોશી આપણે સાક્ષી સુધમાં ખબર નથી એટલે આપણે એમાં ભળી જઈએ. જ્ઞાન થયું એને ખબર હોય કે ભલે દેખાય પણ એ મારે એને નાતો નથી. સબ દેખાવ તો એનો શરીર બધું રહે કે એનો થોડું જાતું જ્ઞાન થઈ ગયું, જીવન મુક્ત રહ્યા એટલે જગત દેખાતું હોય, આમ દેખાતું હોય. ન કીધું કે દોરડું પછી ભળી ગયું હોય તો દેખાય તો ખરું, પછી એને કંઈ નડતું નથી, એને યાર તાદાત્મ્ય નથી, એને યાર કોઈ સંબંધ નથી, એવું એને ખ્યાલ આવી ગયો, દેખાવ રહ્યો. તો આપણે સદા યાદ રાખવું જોઈએ કે જેનો આપણે ત્યાગ કરવા ઈચ્છીએ છીએ તે વસ્તુ પરિસ્થિતિ કદાપી આપણું સ્વરૂપ હોઈ શકે નહીં. આત્મા માટે જે વસ્તુને આપણે બધું ત્યાગવા તૈયાર થઈ જાય, બરાબર. આપણે એક એકને હમણાં કીધું ને, મિલકત, બાળક હાટું તેને મિલકત ત્યાગીએ, આપણા શરીરને દુઃખ આપતું હોય બાળક તો એને ત્યાગી દઈએ, એમ પ્રાણને માટે ઇન્દ્રિયો આ તે એક, તો એ બધું જે ત્યાગવા આપણે તૈયાર થઈ ગયા હતા, ઈચ્છીએ છીએ, આત્મા માટે એ બધું ત્યાગવા તૈયાર થઈ જાય. તો એ વસ્તુ કે પરિસ્થિતિ કદાપી આપણું સ્વરૂપ હોય જ નહીં, એ આપણે ન હોય. શરીરનો ત્યાગ કરવા થઈ જાય તો એનો મતલબ કે આપણે અલગ જ છે ને. ક્યારે શરીરને ત્યાગવા થાય? આપણે એનાથી અલગ હોય તો શરીરનો ત્યાગ કરવાનો હોય ને, ત્યાગ કરવાનો ક્યાં? આપણે શરીર જ હોય તો એનો ત્યાગ કેવી રીતે થાય? આપણે આત્મા છે એટલે આપણે શરીરને છોડવા તૈયાર થઈ, ઇન્દ્રિયોને છોડવા, સંસારના વિષયો એ બધું પ્રાણ હાથે બધું છોડવા તૈયાર થઈ જાય. તો એનો મતલબ કે આપણે એ ત્યાગ કરવા વાળો કોણ છે? છોડવા તૈયાર થાય એ કોણ છે? એ આપણું સ્વરૂપ છે. તો દાખલાથી પ્રત્યેક માનવી સુખ પ્રાપ્તિ માટે અને દુઃખ મુક્તિ માટે પ્રયત્નશીલ હોય છે. એમ કે જીવ માત્ર, પ્રાણી માત્ર સુખનો પ્રયાસ મેળવવા માટે દિવસ રાત પ્રયાસશીલ છે. અનાદિથી આપણે સુખની ખોજ, દુઃખની નિવૃત્તિ અને આનંદની પ્રાપ્તિ, એને જ મુક્તિ મોક્ષ કીધું. વેદાંતે મુક્તિ મોક્ષ કોને કીધું? કે દુઃખની આત્યંતિક નિવૃત્તિ અને પરમ આનંદની પ્રાપ્તિ, એ મુક્તિ મોક્ષ. આત્યંતિક નિવૃત્તિ એટલે દુઃખ કાયમ માટે જતું રહેવું. નિવૃત્તિ તો થતી હોય પણ કાયમ નથી જતી. જો નિંદરમાં ન તરે તો દુઃખ પાછા જાગીએ તો વળી પાછું અમે નામે બધું, તો એ કાયમી નિવૃત્તિ તો ન થઈ. તો કાયમી નિવૃત્તિ આ પોતાના હમણાં નથી કે આત્માનો અનુભવ થાય તો આત્માને કંઈ સ્પર્શતું નથી, આત્મામાં દુઃખ જેવું કંઈ નામ નથી, પોતે આનંદરૂપ છે. તો એ પોતાનો જ્યારે અનુભવ થાય ત્યારે આ દુઃખની કાયમ માટે નિવૃત્તિ થાય. અને આત્મા નિત્ય છે એટલે એનું સુખ એ નિત્ય રહે, નિત્ય આનંદ છે સુખ. તો એને જ આપણે મુક્તિ કીધી. મુક્તિ કોઈ મેળ્યા પછી કોઈ લોક હોય ને ત્યાં જાઉં ને ત્યાં મુક્ત રહેવું એવી કોઈ વાત નથી. અહીંયા નહીં, અત્યારે આપણે આત્માને જાણી લીધો, આપણે મુક્ત છે, એને આપણે જીવન મુક્ત દશા કીધી કે જીવતે જીવ મુક્ત થઈ જવું. આપણે ઘણી વાર થાય કે મરી પછી મુક્ત થાય, મર્યા પછી ક્યાં જાઉં અને ત્યાં મુક્ત થવાનું.
મુક્ત રીતે રહેવું. આપણે તેમ માનીએ કે ન્યાય કે એવું હે કે ત્યાં પછી એ મજા બધા મુક્ત રીતે રહેવું, એવું નથી. આત્માને જાણી લ્યો તો અત્યારે મુક્ત છે, આત્માને બંધન છે નહીં, હતું નહીં અને થઈ શકે એમ નથી. તો આ જ્યારે અજ્ઞાન દૂર થાય, ભ્રાંતિ પોતાને દેહ ભાવ જતો રહે, તો અહીંયા એક છે એને જ અનુભવ થયો. હતું જ અહીંયા, મેળવવાનું હતું નહીં. મુક્તિ કોઈ મેળવવાની વસ્તુ નથી, આપણે સ્વરૂપથી મુક્ત છીએ. એટલે આ રીતે આપણે આનંદરૂપ છીએ, દુઃખ અહીંયા નથી, બસ એ જ તો મુક્તિ. દુઃખમાં છૂટવા આટલું જ આ મથામણ છે ને. અને કાંઈ બી સુખ જોઈએ આપણે. આ દી આખો બધા મહેનત ને પુરુષાર્થ એટલે તો કરે, એ વ્યવસ્થા કરવા, સત્તા લઈ લઈએ, સંપત્તિ ભેરી કરીને આ કરીએ તો બધું આપણે વ્યવસ્થા થઈ જાય. દુઃખ પછી કોઈને આપણે આવવા ન દે. આપણે સત્તા હોય, સંપત્તિ એટલે આપણે માનીએ કે દુઃખ પછી શું ક્યાંથી આવે. આપણે બધી વ્યવસ્થા કરી લઈએ, તો આમ કરી લઈએ, તેમ કરી લઈએ, અને પછી આ બધું હોય એટલે આપણે મજા જ મજા કરવાની. એવા બ્રહ્મા જ માણા જન્મથી ભટકતો આવે અને એ સંપત્તિ ને બધાને દોડવાની ન કરવાના ખોટા કર્મ અનેક કરે. એ તો વયો જાય ને એટલે કર્મ પાછા ભેરા આવે, એ આગળ પાછો એ દુઃખ આપે. વસ્તુ તો મળી નહીં, ભેરું કરવાનું જીવન વહી ગયું, ભોગવવાનો ટાઈમ ન મળ્યો, ક્યારે રહ્યા જાય અને પાછું કંઈ આવ્યું નહીં ભેગવું પડી. રવા પાછળ જે કર્મ કર્યા એના ફળ રૂપે પાછું આગલો જન્મમાં વળી ભોગવવાનું બધું આવે. એટલે આવી રીતે આપણે ન જાણવાથી, અજ્ઞાનથી આપણે દુઃખી થઈ ગયા. જ્ઞાન એ જ મુક્તિ, સ્વરૂપનું બૌદ્ધિક જ્ઞાન, અહીંયા વ્યવહારિક જ્ઞાન નહીં. એટલે કે માનવી સુખ પ્રાપ્તિ માટે અને દુઃખ મુક્તિ માટે, સુખની પ્રાપ્તિ અને દુઃખની મુક્તિ એટલે કે દુઃખની નિવૃત્તિ માટે પ્રયત્નશીલ હોય છે. તેથી અતિન્દ્રિય સુખ એ જ આપણું સ્વરૂપ છે. એટલે ઇન્દ્રિયોથી પર. અતિન્દ્રિય એટલે ઇન્દ્રિયોથી પર. ઇન્દ્રિયોના વિષય, એના બધા સંસારના વિષય બધા ઇન્દ્રિય સુખ કહેવાય, વિષય સુખ કહેવાય. એથી પર એ અતિન્દ્રિય, ઇન્દ્રિયોથી પર. જે ઇન્દ્રિયો એને ન જાણે, એને ભોગવી ના શકતી, એવું અતિન્દ્રિય જે છે સુખ એ આપણું સ્વરૂપ છે. એટલે કે એ આપણે આનંદરૂપ, સુખરૂપ આપણું સ્વરૂપ છે આત્મા. દુઃખનો ત્યાગ કરવાની ઈચ્છા પ્રાણી માત્રમાં અતિ પ્રબળ હોવાથી દુઃખ આપણું આત્મ સ્વરૂપ કદાપી હોય જ નહીં. આપણે દુઃખને કોઈ ઈચ્છે એનો તો ત્યાગ કરવા જ પ્રયાસ કરીએ તો એનો મતલબ કે ત્યાગ કરીએ એ આપણું સ્વરૂપ ન હોય. ત્યાગ કરવા વાળો એ સાચો, એ આપણું સ્વરૂપ છે. જેને આપણે ત્યાગવા ઈચ્છીએ એ આપણું સ્વરૂપ ન જોઈએ ને. નહીં તો ત્યાગે કેવી રીતે, કોણ ત્યાગે? કોઈક ત્યાગવા વાળો હોય ને, કંઈક ત્યાગવાનું હોય તો જ અલગ હોય ને. એ વિષય ત્યાગવા વાળો છે, દુઃખ નથી ઈચ્છતો એ આત્મા છે. અને જેને ત્યાગવા ઈચ્છે એ બધું દુઃખ છે અથવા સંસારના વિષયો છે બહુ. એ જ પ્રમાણે આપણે સૌ ભય કે મૃત્યુને હંમેશા દૂર રાખવા પ્રયત્ન. આપણે ભય મૃત્યુથી ડરીએ ને, બધાય ડરે મૃત્યુથી બચવા. તો કેટલા બધા વ્યવસ્થાઓ કરે, કમાન્ડો ચારે બાજુ રાખે, કિલ્લા બનાવે, તો એ બધો પણ આપણે દૂર રાખવા પ્રયત્ન કરીએ. તો કોઈ પણ ભય કે મૃત્યુને નિમંત્રણ આપતો નથી. કોઈ દી મૃત્યુને કોઈ નિમંત્રણ આપે. સૌ કોઈ ભયભીત સ્થિતિનો ત્યાગ છે. તેથી સમજાય કે ભય કે મૃત્યુ આપણું સ્વરૂપ નથી. જેને જેને આપણે ઈચ્છતા ન હોય તો ત્યાગ કરવા ઈચ્છતા હોય એ આપણું સ્વરૂપ નથી. આપણે જે અંદરથી ત્યાગ કરવા ઈચ્છી રહ્યો એ અલગ છે. આજે છોડી દો તો જે એ છેલ્લે રહે ને, જે છૂટી જાય તો કોણ રહે? એ પોતે આત્મા. તો આપણું સાચું સ્વરૂપ આ આત્મા છે. માટે જ આચાર્યશ્રી જણાવ્યું, એટલે કે શંકરાચાર્ય આચાર્ય, એટલે આત્મા સદાનંદો ન અસ્ય દુઃખમ કદાચન. એટલે કે આત્મા નિત્ય આનંદરૂપ છે, એમાં કોઈ દુઃખ માત્ર નામરૂપ નથી, એમાં દુઃખનું કોઈ. આત્મા સદા આનંદ સ્વરૂપ છે. તે વાતની સત્યતા પૂરવા કરતા આચાર્યશ્રી જણાવે છે કે આવી વાત 4 પ્રમાણોથી પ્રમાણિત થયેલી છે. આ છે એવું પ્રમાણિત કેમ થાય? હાલો આપણે કે આ નક્કી કેમ કરવું? એ છે એવું કેમ કહી શકાય? આપણે વાત પ્રશ્ન બુદ્ધિમાં થાય તો કે આ 4 વાત વેદોમાં, શાસ્ત્રોમાં આપણે ભણેલી, આના ઉપરથી પ્રમાણિત થાય કે આત્મા સુખરૂપ છે, ત્યાં દુઃખનો કદાય એમાં છે નહીં અંશ પણ. તો હવે પ્રમાણ શું એના? તો પ્રમાણ આ શ્રુતિ પ્રમાણ છે. શ્રુતિ એટલે આપણા બધા ઉપનિષદ, બ્રહ્મસૂત્ર એ શ્રુતિ કહેવાય. શ્રુતિ જ આપણા સર્વ શાસ્ત્રોનો આધાર છે. સર્વ શાસ્ત્રો એમાંથી પ્રગટ થયા. શ્રુતિને આપણે આધાર માન્યો. સિદ્ધાંત, શ્રુતિના સિદ્ધાંત અનુસાર આ બધા રચાણા, પુરાણોના આ તેને જે ગ્રંથો, રામાયણ, મહાભારત જે હોય, પણ શ્રુતિને ધ્યાનમાં રાખીને રચાણા. શ્રુતિનો સિદ્ધાંત આપણે સર્વને માન્ય રાખ્યો, એને જ આપણે આધાર માનીને લઈએ. મહાપુરુષો, સાધુ સંતો ચર્ચા કરે તે શ્રુતિનો પ્રમાણને સ્વીકારે.
સાધુ સંતો ક્યારેક વાત કરતા એટલે કે આદાન પ્રદાન કરતા હોય જ્ઞાનની, તો એ શ્રુતિને આધાર માનીને કરતા હોય, એનો કોઈ ઇનકાર ન કરે. શ્રુતિ આમ કે એમ કે તો એ બે સ્વીકારી લે. કોઈ ન્યા પછી એમ નથી કે એ ખોટું હોય, શ્રુતિ થોડી આ છે હું વાંચો છે એવું ન્યા ના હાલે. એ વિવાદમાં હાલે. વિવાદ કરતા હોય એને આવો જોઈએ, એ તું ખોટો છે, તારા શાસ્ત્ર ખોટા છે, હું સાચો છે, એને વિવાદ કહેવાય. વાદ છે એ આવું ન હોય. એ વાત તો આપલે કરે ભાઈ, એકબીજાના જ્ઞાનને અનુભવને આપલે કરે, અરસપરસ એકબીજાનો સ્વીકારે, અરસપરસ વધારે એકબીજાને જ્ઞાન વધારે વૃદ્ધિ થાય એમ માનીને એવા ભાવથી કરતા હોય. એકબીજાને ખોટા પાડવાનો ભાવ ત્યાં ન હોય. એટલે એ એમ કહે કે ભાઈ મને આવું લાગે, તો બીજો કહે કે ભાઈ મને તો આવું લાગે કે, તો પછી હવે નક્કી કોણ કરે કે ભાઈ તમે સાચા તો હું? તો બીજો કહે કે ભાઈ મને એવું લાગે, એ ફક્ત મારો અનુભવ નથી, પણ એવું શ્રુતિમાં પણ આવું લખ્યું પ્રમાણ બતાવે એટલે હું એમ માનું કે મને અનુભવ છે, બરાબર છે. તો પછી ચર્ચા કરે, બતાવે કે ક્યાં લખ્યું વાત, એ તો બીજું સ્વીકારી લે કે એ વાત સાચી. તો આવી રીતે આપણે શ્રુતિ આને કીધું. બધા ઉપનિષદ હજારો હતા, ઘણા તો 108 નાના મોટાનું સંકલન કરીને આ બ્રહ્મસૂત્ર રચાણ. એ બધા હજારો ઉપનિષદનું સંકલન કરી બ્રહ્મસૂત્ર રૂપી પહેલો ગ્રંથ વ્યાસ ભગવાને કર્યો. એને જ આપણે શ્રુતિમાં ગણ્યો છે. આ બધા શાસ્ત્રો છે ને, રામાયણ મહાભારત ને બધા પુરાણો એ બધા સ્મૃતિમાં આવે. ગીતા સ્મૃતિમાં ચાલે. એમાં બધા ઉપનિષદના શ્લોકો છે મોટાભાગના. ગીતામાં જુઓ ને તો બ્રહ્મસૂત્ર ઉપનિષદના મોટાભાગના શ્લોકોમાં એના સંદર્ભ આવતો જોઈએ, એના શ્લોકો વાક્યો એમાં શ્લોકોમાં આવતો. એટલે એ આપણું પ્રમાણ. એટલે કે એ પ્રમાણ છે. શ્રુતિ હું કહે છે એ આપણું પ્રમાણ છે. શ્રુતિ પ્રમાણે તૈત્તરીય ઉપનિષદ, એ શ્રુતિ એટલે ઉપનિષદ. તૈત્તરીય શ્રુતિ જણાવે છે કે આનંદમ બ્રહ્મણો વિદ્વાન ન બિભેતિ કુતશ્ચ ઇતિ. જે કોઈ વિદ્વાન બ્રહ્મને આનંદ સ્વરૂપ જાણીને બ્રહ્મ સાથે અભેદ ભાવ અનુભવે છે, તે પોતાના આનંદ સ્વરૂપને જાણી ક્યારેય કોઈથી પણ ભયભીત થતો નથી. જેણે આનંદ પોતાના સ્વરૂપને જાણી લીધો કે હું આત્મા છું, હું આનંદરૂપ છું, એ જાણ્યા પછી નથી કે હમણાં ભયને તો આપણે ત્યાગવાય છીએ, દુઃખ ભય એ બધું આપણે ત્યાગવાય છીએ, તો એ આત્માથી અલગ છે, આત્મામાં ન હોય. તો જેને આત્માનો આનંદ થયો, જેને બ્રહ્માનંદ પોતાનો બ્રહ્મરૂપ સ્વરૂપનો આનંદ થયો, એ નિર્ભય થઈ જાય છે. બ્રહ્મ અર્થાત સ્વયં આનંદ સ્વરૂપ છે. બ્રહ્મયા અર્થાત એટલે સ્વયં પોતે આત્મા, હું જેને કરીએ એ બ્રહ્મ, એ આનંદરૂપ છે. પછી કેવું દુઃખ કે કેવો ભય, જ્યાં પ્રકાશ હોય ત્યાં કોઈ દી અંધારું આવે. આપણે દિવસે કોઈ દી અંધારાનો ભય લાગે, કારણ કે દિવસે અહીં અંધારું હોય જ નહીં, અને પ્રકાશ જો હોય તો કોઈ દી અંધારું ના આવે, કેવાનો ભય લાગે. એમ આત્મામાં દુઃખ જ નથી, ભય કેવાનું લાગે. બીજી વસ્તુ પછી તો નથી રહેતી. આત્મા સિવાય કઈ છે નહીં, બ્રહ્મ સિવાય બીજું કઈ છે એની કલ્પના હતી, સ્વપ્ન હતું. જાગીને જોવું તો જગત દિશે નહીં, ઊંઘમાં અટપટા ખેલ ભાસે. અટપટા ખેલ બધા ઊંઘમાં ભાગતા હતા. ઊંઘ એટલે આ અજ્ઞાન, અને જાગીને જોયું તો જગત દિશે નહીં. તો એ મહાપુરુષોના વચનો છે, એ આટલો છે. નરસિંહ મહેતા ભજનમાં કે બ્રહ્મ લટકા કરે, આ ખેલ તો બધું બ્રહ્મ જ છે. એ મરવાવાળોની બધી ક્રિયાઓ બધી બ્રહ્મરૂપ જ છે, જુદું નથી કઈ. આપણે ક્યાંય બ્રહ્માનંદમ પરમ, આપણે ઓમ, આપણે અન્નનો શ્લોક આવે ને ભોજન કરીએ તે, એ બધું બ્રહ્મરૂપ છે. ભોજન કરવા વાળો જે ભોજન એ બ્રહ્મ, અને ભોજન જેમાં પધરાવીએ એ બ્રહ્મ, અહીંયા પચાવનારો એ બ્રહ્મ, ભોજનની ક્રિયા એ બ્રહ્મ, અને અંતે એ આપણું જે બધું બ્રહ્મરૂપ છે. તો અંતે જે છેલ્લે આપણે જે સ્વરૂપનો બોધ થાય એ પણ બ્રહ્મ. એટલે બધું બ્રહ્મ સિવાય બીજું કંઈ નથી. વિભાજિત તો આપણે અજ્ઞાનને લીધે લાગે, એટલે કે બ્રહ્મ સત્ય, એટલે કે બ્રહ્મ જ છે બધું કંઈ છે. જગત છે નહીં. જગત અલગ હોત તો એને કહેવાય કે જગત છે. જે છે એ પણ બ્રહ્મ છે. જગત છે એ પણ બ્રહ્મ છે. બધો જ બ્રહ્મરૂપ છે. બધો દરિયો જ છે. તરંગ ગમે એટલા હોય તો એ પાણી જ છે, બદલાતું નથી. તરંગ નામરૂપ. આ જગત દેખાય બધા તરંગ કહેવાય, તો એ પાણી જ છે. એમ એ સત્ય બ્રહ્મ જ છે, બધું તત્વ જ. આપણે ખાલી ઉપર ચલો, આપણે દેહભાવને લીધે આપણે ખાલી તરંગ જ દેખાય છે. દરિયો પાણી એ તરફ આપણું ધ્યાન નથી. આપણે આકાર ખાલી દેખાય, નામરૂપ આકારને સાચા માની લીધા, અને વચમાં આપણે ખાલી માની. આ ખાલી છે એમાંથી જ બધા ઉઠે મોજા તરંગ, બધું નામરૂપ જગત, અનેક આકાશ ગંગાઓ ને બ્રહ્માંડો બધા એમાંથી ઉભે, એમાં પાછા હમાઈ જાય. એટલે તો વિજ્ઞાની કહે કે આ બધું
આકાશગંગાઓ મોટી મોટી આવી પણ એનું બ્લેક હોલ કે એમાંથી કે બહાર આવે ને પાછું એમાં હમાઈ જાય. તે બ્લેક હોલ શું છે? વિજ્ઞાન હવે એને બ્લેક હોલ કે ડાર્ક મેટર ને ડાર્ક એનર્જી બ્લેક હોલ. એ બ્લેક છે એ જ મહેશ તમોગુણ કાલી કહે ને કાળી માતા. તો એ ડાર્ક એનર્જી એ છે. એ મહેશમાંથી આ બધું નામરૂપ જે દ્રશ્ય જગત આવે એ સૂક્ષ્મ જગત એ વિષ્ણુ એ સત્વગુણ અને એમાંથી પાછો પ્રગટ થાય એ બ્રહ્મા આ સ્થૂળ જગત. એમ આ વૈજ્ઞાનિક ભાષામાં પણ વૈજ્ઞાનિકો આ બધી સ્વીકારે કે આવું આવું છે. જે આપણા ઉપનિષદો કે એ લોકો હવે અહીંયા તો પહોંચ્યા એ હવે સ્વીકારે કે આ બધું માયા છે, ખરેખર સાચું છે ને એ લોકો હવે સ્વીકારવા માંડ્યા. આ ક્વોન્ટમ સાયન્સ આ તેને એમાં એ જ મુદ્દો આવે છે. એ લોકો કે વાસ્તવિકતામાં વૈજ્ઞાનિકોમાં હમણાં પોતાનો વિડીયો એક શેર કર્યો કે મેં 40 વર્ષ ભૌતિક વિજ્ઞાને આ પદાર્થ ભૌતિક એટલે પદાર્થ આ પદાર્થનું સંશોધન કર્યું કે અને મૂળમાં ઉતર્યો તો મને અનુભવ થયો કે પદાર્થ છે જ નહીં, દેખાય પણ છે નહીં. એટલે આપણે દેખાય ને સાચું માની લઈએ, પણ દેખાય એટલે સાચું હોય એવું કઈ જરૂરી નથી. એ દેખાય કે નથી આંખથી, તો આંખે ખોટી છે. આ આંખની બધી મર્યાદા છે ને આપણે આંખને સાચી મળે કે ભાઈ હગી આંખે જોયું ખોટું થોડું. એ હગી આંખે હગી નથી, એ ખોટી. મન બુદ્ધિ ઇન્દ્રિયો શરીર બધા ખોટા. એ ખોટાથી ખોટાનો ખેલ હાલે છે. સાચાનો ખબર પડે તો બધે વિસર્જન. એટલે આ શ્રુતિનો એક તો પહેલો પ્રમાણ આપ્યું કે અમર આત્માને કેવો મૃત્યુ કે કેવો વિનાશ. આમ આત્મા આનંદ સ્વરૂપ છે તેમાં શ્રુતિ કે શાસ્ત્ર અનેક સ્થળોએ આવા પ્રમાણો પૂરા. આ તો એકની વાત કરી પણ એવું ઘણી જગ્યાએ આપણા ઉપનિષદોમાં આ બધું વર્ણન છે. એટલે પહેલા તો શ્રુતિને પ્રમાણ માન્યું આપણા મૂળ જે શાસ્ત્રો છે એને. પછી બીજું કે આ વિષયમાં પ્રત્યક્ષ પ્રમાણ પણ છે. પ્રત્યક્ષ પ્રમાણ એટલે આપણે જાણી શકીએ એવું કે આપણે ઉપર ચર્ચી ગયા તેમ આપણા સૌનો પ્રત્યક્ષ અનુભવ છે કે સુષુપ્તિની અવસ્થામાં સર્વભોગ્ય વિષયોનો અભાવ હોય છે. નિંદ્રાની સુષુપ્તિ જે ત્રીજી અવસ્થાની સપનોય નથી રહેતું, તો ત્યાં કંઈ નથી રહેતું. ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, અહંકાર, વિષયો, જગત બધું લય પામી ગયું કારણ શરીર. તો આપણે હમણાં ચર્ચા કરીએ કે ન્યાય આનંદ તો હોય, કોઈ ન તોય આનંદ રહે. તો વિષય નથી તો આનંદ આવે તો કેનો હોય? તો વિષય રહી તો વિષય ન હોય ને આનંદ એ હોય. વિષય રહિત આનંદ, અતિન્દ્રિય આનંદ એટલે એ જ આપણો આત્માનો નથી. એટલે સુષુપ્તિમાં આપણે આનંદ અનુભવ થાય. એ પણ એક બીજું પ્રમાણ. તેવી અવસ્થામાં ધન, સત્તા, સ્ત્રી, પુત્ર, ઘર, સ્નેહીઓ વગેરે, ઘોડા, ગાડીઓ જે કંઈ આપણે ભેગું કંઈ ત્યાં નહોતું, છતાં અકલ્પ્ય આનંદ સુષુપ્તિમાં અનુભવે. એટલે એનો આપણે કલ્પના નથી કરે. કલ્પના એ મન કરે. મને એનો જ પહોંચતું. મન વળી એની કલ્પના ક્યાંથી કરે? મને એને નથી જાણતું. એટલે ઘણી વાર આ આનંદ તો આપણે અનુભવ થાય, પાછો આપણે વિચારવા બેસીએ. અને વિચારવું એ મનનું કામ છે. મન કોઈ દી એને જાણી ના ગયા એટલે મનમાં સંશય પાછો ઉભો થાય. કે તો અનુભવ થતો હોય ઘણી વાર આપણે. તો જેવો આપણે એના વિશે વિચાર કરવા બેસીએ ને એટલે મન પાછું સંશય કરવા માંડે. એટલે જ કીધું ને મન વાણી તો એનાથી પાછા ફરે. મન વિષય એનો નથી. એ તો વાંચો નિવર્તન તે અપ્રાપ્ય મનસા સહ. એટલે કે એ તત્વ એવું છે કે મન અને વાણી કે વાણીનો વિષય નથી બનતો, મનનો વિષય નથી. તો મનથી એટલે આત્મવિચાર એટલે વિચારથી પર એવી વાત આવે. આત્મવિચાર આપણે થાય તો આત્માનો વિચાર કેમ કરવો? મનથી થોડું. મન તો વિચાર તો મનથી થાય અને મન તો પહોંચતો નથી તો આત્મવિચાર કેવી રીતે થાય? તો આત્મવિચાર એ કે વિચારથી રહિત જે અવસ્થા છે એ વિચારે ત્યાં નથી પહોંચતો અને વિચારી હકાય નહીં એના વિશે. તો વિચાર શૂન્યતા આપણે ઘણી વાર કહીએ, શૂન્ય કહીએ. તો એ અવસ્થાનો વાત છે. આવા પ્રત્યક્ષ અનુભવથી પણ સ્પષ્ટ જ છે કે આત્મા અનુભવ છે. આ બધા પ્રમાણ એક આપણે કે આવો સ્પષ્ટ આપણે પ્રત્યક્ષ પ્રમાણ છે જ. આપણે બધાને આ તો છે. આમાં તો કોઈને આ પાડીએ તેમ નથી. નિંદ્રામાં બધાને આનંદ આવે. નિંદ્રામાં ઉઠીને બધા આપણે કહીએ કે કંઈ ખબર નથી પણ કંઈ હતું નહીં ને તો ખબર ક્યાંથી હોય? બધું ખબર રાખવાળો અહંકાર ને ઇન્દ્રિયોનો વ્યવહાર વિષયો કંઈ નહોતો રહ્યો એટલે ખબર એમ નહોતી. પણ આત્મા તો હતો જ ને. ખબર નહોતી એટલે આપણે અહંકાર નહોતો એટલે આપણે તરત એ વિચારીએ કે હું તો નહીં નહોતો. પણ એ વાસ્તવિક હું તો હતો જ. એ અનુભવ લઈને કોણ નહીં તરકીએ કે ત્યાં કંઈ નહોતો ને આનંદ હતો. એ આત્મા તો હતો, આપણું સ્વરૂપ તો હતું ને. પછી ત્રીજું પ્રમાણ એ આપે કે ઉપરાંત ઇતિહાસ, પુરાણો
યાજ્ઞવલ્ક્ય આદિ જેવા ઋષિઓના સંવાદમાં પણ આત્માને આનંદ સ્વરૂપતા વિશે વર્ણનો જોવા મળે. એને ઇતિહાસ કહેવાય. ભૂતકાળમાં વીતી ગયા ને યાજ્ઞવલ્ક્ય જનકના, હવે આપણે ઇતિહાસ થઈ ગયો કહેવાય. એ ભૂતકાળમાં હતા એટલે એને આપણે ઇતિહાસ કહીએ. તો ઇતિહાસમાં એ લોકો મહાપુરુષે લખી ગયા શાસ્ત્રો, સંવાદો, આ તે ચર્ચાઓ, એમાં આ બધી ચર્ચાઓ છે જ. તો એ પણ પ્રમાણ કહેવાય. તેથી આ બાબતમાં ઇતિહાસને પણ પ્રમાણ માનવું પડે. પછી ચોથું પ્રમાણ તો અનુમાન પ્રમાણ. છાંદોગ્ય ઉપનિષદમાં જણાવાયું છે કે યદ અલ્પમ તદ મર્ત્યમ. જે અલ્પ કે અનિત્ય છે તે નાશવાન છે. અલ્પ એટલે નાનું, કંઈક પણ આકાર, ભલે ગમે એવું કે આ બ્રહ્માંડે અલ્પ જ કહેવાય. પરમાત્મા આત્મા અનંતની સામે આ બ્રહ્માંડે અલ્પ જ છે, તલભાગ. કારણ કે અનંતની તો કોઈ માપ જ નથી. ત્યારે બ્રહ્માંડ ભલે ગમે એવું મોટું હોય, એ તો આપણે પિંડને લીધે મોટું લાગે, બાકી આત્માને રીતે તો એ પણ અલ્પ જ છે. એટલે કે અલ્પ કે અનિત્ય છે તે નાશવંત છે. આપણે આ અનિત્ય છે તો આપણે જોઈએ, અમે આપણે દેખાય એટલા જન્મના એટલા વર્ષમાં કેટલું બદલાઈ ગયું, જતું રહ્યું કંઈક, અને નવું પાછું પ્રગટ થયા કરે, એ બધું પરિવર્તન થયા કરે ને. આપણો અનુભવ તો છે. એટલે એ બધું નાશવાન છે, પરિવર્તનશીલ છે, એવું તો આપણે સમજાય એવું છે થોડાક અનુભવ પછી. જે અનિત્ય છે તે પાછું દુઃખમય છે. જે અનિત્ય છે એ દુઃખમય છે. આ શરીરને આ છે ને, આને જ મોટો રોગ કીધો. દેહ છે એ જ રોગ છે. આ દેહ છે ત્યાં સુધી રોગ, એટલે કે દુઃખ રૂપી સંસારનું બંધન રહેવાનું છે. વ્યાધિ સૌથી મોટો આ છે. એટલે અનિત્ય હોય એ દુઃખરૂપ હોય, નિત્ય હોય તે સદા સુખમય કે આનંદરૂપ હોવું જોઈએ. તો આત્મા નિત્ય છે. અજો નિત્ય શાશ્વતો અયમ પુરાણ. ભગવદ્ ગીતામાં કહ્યું, અજ એટલે અજન્મા, નિત્ય એટલે અવિનાશી, શાશ્વત, જેનો આરંભ અંત ન હોય. પુરાણ એટલે જૂનામાં જૂના. આપણે પુરાણ એટલે પુરાણો એટલે કંઈ નહોતું તેથી એ હતો ને કંઈ નહીં હોય તેથી એ રહે. આ બધું હોય કે ન હોય એનાથી એને કંઈ ફેર નથી પડતો. હા, આ બધું એને લીધે છે, એ આને લીધે નથી. એને સત્તા છે ને, એના આધારને લીધે જગત એમાં પ્રગટ થાય. એનો જે આધાર તો સત્ય જ છે ને, પરમાત્મા તત્વને આધારે જગત એમાંથી પ્રગટ થાય. એમાં રહ્યું પછી એમાં આવી જાય. તો આત્મા અજન્મા, નિત્ય અને શાશ્વત છે. આમ આત્મા નિત્ય હોવાથી તે આનંદ સ્વરૂપ છે. એવા અનુમાન પ્રમાણથી પણ આત્માને આનંદ સ્વરૂપતા સિદ્ધ થાય છે. આ આપણે આ રીતે પ્રમાણિત કર્યું કે આવું આટલું બધું છે, એટલે એ પ્રમાણિત થાય, માનવું પડે કે આ બધું છે. એ પછી વિશ્વાસ, શ્રદ્ધાની વાત છે. શાસ્ત્રોમાં ગુરુ વચનમાં વિશ્વાસ હોય, શ્રદ્ધા. અમે જેને શ્રદ્ધા ન હોય તો એ કે આ બધા ખોટા છે, શાસ્ત્ર જ ખોટા છે, એવું હમણાં કોઈ કહેવા મળીએ કે ધતિંગ છે બધું. એવા છે જ 4 વાત જેવા. ભગવાને નથી ના કંઈ નથી. ભાઈ મજા કરો ને, પાપ પુણ્ય નથી, આ નથી, ધર્મ તમારો હિસાબ કિતાબ કર્મનો રાખવા, કર્મનું ફળ આપવાનું, પાછો જન્મ નથી. તો એવા માનવાવાળા છે. આ તો અહીં શ્રદ્ધાની વાત આવે. શ્રદ્ધાની વ્યાખ્યા જ કરી. ગુરુ વચન, શાસ્ત્ર વચનમાં આપણે વિશ્વાસ રાખો કે એને સ્વીકારવું. કારણ કે સ્વીકાર્યા વિના તો ડગલું આગળ નહીં વધે. આધ્યાત્મના રસ્તે તો આગળ જ નહીં વધે. સ્વીકાર્ય શ્રદ્ધા તો આગળ જ નહીં વધે. શરૂઆત તો શ્રદ્ધાથી જ કરવી પડે, પછી તો અનુભવ આ થાય, પણ શ્રદ્ધા વિના તો આગળ ન વધે. તો આપણે હવે પૂરું કરીએ અહીંયા, અને આરતી કરીને આપણે આજનો દિવસ પૂરો કરીએ. આ વિષય થોડોક સમજવા, ચિંતન માગી લઈએ. એટલે આપણે થોડું ને કે ખાઈએ પચાવીએ, એમ થોડુંક સાંભળીએ, શ્રવણ કરીએ, પછી થોડુંક ચિંતન કરીએ. શ્રવણ મનન વેદાંતમાં મુખ્ય સાધન કીધા. શ્રવણ એટલે સાંભળવું, સાંભળ્યા પછી એના ઉપર મનન કરવું. મનન કર્યા પછી નિધિધ્યાસન, એટલે કે પછી એ જે મનન કરીને જે સ્થિતિ આપણે સમજાણું એ પ્રમાણે આપણે રહેવું. એ પ્રમાણે આપણે અનુભવમાં આ બધું રાખવું, યાદ રાખવું, સ્મરણ રાખીને એ પ્રમાણે જીવવું. એવી ત્યાં એવા અનુભવમાં રહેવું, એ ધ્યાન. એને નિધિધ્યાસન આમ તો ધ્યાન કીધું. તો આ બધી ત્રણેય હું કામ કીધું કે શ્રવણથી શાસ્ત્રનો પ્રમાણ, શાસ્ત્રને પ્રમાણ કીધા. આ બધાને પ્રમાણ હું તો કે શાસ્ત્ર પ્રમાણ આપણા શ્રુતિ, ઉપનિષદ, બ્રહ્મસૂત્રો, ગીતા. તો ગુરુમુખે શ્રવણ કરવાનું કીધું. એ શ્રવણ કરવાથી આપણે પ્રમાણ વિશે કંઈ સંશય તો જતો રહે. એટલે આપણને થાય કે શાસ્ત્ર શું વાત કરતા, શાસ્ત્ર શું કહેવાનું, એટલે બધું આ કરીએ તો સમજાય કે ભાઈ શાસ્ત્ર શું કહેવા માંગે. આ તે
એના વિશે કંઈ આપણે સંશય હોય, ન વાંચ્યો હોય, ના સાંભળ્યો ત્યારે ઘણા બધા શાસ્ત્ર વિશે ન માનતા એમાં સંશય હોય, તો એ બધું દૂર થઈ જાય કે શાસ્ત્ર શું વાત કહેવા માગે, શાસ્ત્રનું શું વર્ણન, શેનું કહ્યું, ભેદનું અભેદનું પરમ તત્વનું છે કે શેનું છે, એ આપણને સંશય હોય તો એ બધે જતો રહીએ. પછી મનનથી શું થાય? મનનથી પ્રમેયગત સંશય દૂર થાય. આ પ્રમાણ, પેલા પ્રમાણ, પ્રમેય. પ્રમેય એટલે આપણો જાણવાનો વિષય. શાસ્ત્ર શેનું વર્ણન કરે, શું જાણવા માટે આપણે કરીએ, એ જાણવાનો જે આપણો વિષય છે, લક્ષ્ય છે, એ આપણું સ્વરૂપ છે, પરમાત્મા, મુક્તિ, મોક્ષ. તો એના વિશેના મનન કરીએ આપણે સાંભળ્યા પછી તો ધીરે ધીરે એ સમજાય અને દ્રઢ થાય. તો એ આપણો વિષય પ્રમાણ, મુક્તિ, મોક્ષ જેને કહીએ છે એના વિશેનો આપણે સંશય હોય તો એ દૂર થાય. અને પછી નિધિધ્યાસનથી અંદરના વિપરીત અને વિપરીતપણાનું દૂર થાય. આપણે વિપરીત બુદ્ધિ દૂર થાય એમાંથી. એટલે કે આપણે સંશય તો થાય કે આ સાચું છે કે આ સાચું છે, એવો સંશય એટલે એને સંશય કહેવાય. પણ પછી જે ખોટું હોય એને સાચું માનીએ એ ઉલટો વિપરીત ભાવ કીધો. એટલે આપણને થાય કે જગત સાચું હોય છે કે ખોટું હોય છે, કે આત્મા સાચું હોય છે કે આ સાચું, એવું થાય. અને પછી આપણે થાય કે આવું જગત જ સાચું હોય ને દેખાય ત્યાં દેખાતું નથી, તો આ વિપરીત ભાવ થયો. નહીતર મનનને અંતે એમ થવાનું છે કે ભાઈ જગત ખોટું છે તો બરાબર મનન થયું, તો સંશય ન રહ્યો. નકર જે ન સમજાય મનન નથી હોય તો આપણે જગત સાચું લાગે, ભલે કીએ પણ હવે આ સામું છે એટલે કેમ ખોટું કરવું, એવા પ્રશ્નો થાય. રામ ભગવાને થયા હતા, આપણે શું વાત કરવી. વશિષ્ઠ મહારાજ યોગવશી રામાયણમાં આ વારે વારે પ્રશ્ન રામ ભગવાન કરે કે તમે કયો કઈ જન્મ ઉત્પન્ન ન થયું, કઈ છે નહીં, તો આ દેખાય શું કરું, આમે તો દેખાય કે. તો આ બધા સમજાવવા ગુરુ પાસે જવું પડે. રામે ગયા હતા, બધા મહાપુરુષો ગયા હતા. તો એમાં કે રામ ઉત્પન્ન તો સપનામાં તને દેખાય, પણ અહીંયા કઈ ઉત્પન્ન થાય કે? સપનામાં દેખાય તો ખરું, ત્યારે તો સાચું લાગે. જાગ્યા પછી તમે સ્વીકારો કે સપનામાં ખોટું હતું. તો આ એના જ એવું સૂક્ષ્મ હતું, આ સ્થૂળ છે. પણ ઉત્પન્ન કઈ થયું નથી. વેદાંત તો સિદ્ધાંત આ છે, ઉત્પન્ન થતું નથી, કઈ દેખાય જ ખરું, સાચા જેવું લાગે જ. એટલે આપણે એને માયા કીધું કે સાચી ન કહેવાય, ખોટી ન કહેવાય, એવી કંઈક અનિર્વચની, એનું બહુ વર્ણન ન થાય એવી માયાનો શબ્દ વપરાણો. કારણ કે ખોટું હોય ને એ ત્રણેય કાળમાં ન હોય. શાસ્ત્રની વ્યાખ્યા પ્રમાણે સાચું હોય એ ત્રણેય કાળમાં, એટલે ભૂત, ભવિષ્ય, વર્તમાનમાં કાયમ રહીએ એ સાચું કહેવાય. અને ખોટું કેને કહેવાય? તો એ ભૂત, ભવિષ્ય, વર્તમાનમાં હોય જ નહીં ક્યારેય, એ ખોટું કહેવાય. તો અહીંયા તો વર્તમાનમાં તો દેખાય પછી, હા, પછી જ્ઞાન થાય ત્યારે રહેતી ને ભવિષ્યમાં. ભવિષ્ય એટલે જ્યારે જ્ઞાન થાય ત્યારે નહીં રહ્યું, એટલે એને સાચી એમ હાવ ખોટી ન કહેવાય. સામે તો વર્તમાનમાં તો દેખાય પણ આપણને, પણ જ્ઞાન થતા નિવૃત્ત થાય એટલે એને ખાલી ખોટી ન કહેવાય, સાચી ન કહેવાય. નિવૃત્ત થઈ જાય તો એને સાચી ન કહેવાય, અને દેખાય એટલે ખોટી ન કહેવાય. એ બધું આપણા મહાપુરુષે આ સમજાવવાનો પ્રયાસ કર્યો આપણે. એટલે અહીંયા આપણે વિરામ લઈએ અત્યારે, કાલે આપણે આગળ